જી. હરે કૃષ્ણ. નો નો સોરી ટુ ડિસ્ટર્બ. યસ, આપણે ક્લાસના એન્ડમાં તમને કોઈ ડાઉટ હોય તો તમે પૂછશો. ઓકે, તો અધ્યાય 9 ની ઝાંખી હવે આપણે જોવાના છીએ. રાજવિદ્યા. આ રાજવિદ્યા છે. કૃષ્ણ જે જ્ઞાનને પ્રગટ કરવાના છે તેનો મહિમા કરે છે કે આ જે જ્ઞાન આપવા જઈ રહ્યા છે એ કેવું છે. 9.1 થી લઈને 3 સુધી એ જણાવવાના છે. અને ઐશ્વર્ય જ્ઞાન, કૃષ્ણ આ વિશ્વ સાથેનો કૃષ્ણનો જે સંબંધ છે એ 9.4 થી લઈને 10 સુધી જણાવવાના છે. અને વિવિધ પ્રકારના ઉપાસક કે કેવી રીતે ભગવાનને અલગ અલગ રીતે જે બધા લોકો છે એ ભજતા હોય છે એ 9.11 to 25 માં. અને કૃષ્ણ ભક્તિનો મહિમા, કૃષ્ણ ભક્તિનો શું મહિમા છે 9.26 to 34 આપણે જાણવા જઈ રહ્યા છીએ. હરે કૃષ્ણ. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો પહેલો જે શ્લોક છે, શ્રી ભગવાન વાચ ઇદમં તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ્યનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત. ભગવાન શું કહે છે પહેલા શ્લોકમાં? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. તો અહીંયા આપણે જે ડિસ્કસ કર્યું કે ભગવાન કહે છે કે તું મારી ઈર્ષ્યા નથી કરતો, કારણ કે ઈર્ષ્યા જો કરીએ તો આપણે કૃષ્ણને સમજી જ ન શકીએ. તો ભગવાન અહીંયા કહે છે કે અર્જુનજી જે છે એ ભગવાનના બિલકુલ પણ ઈર્ષ્યા નથી કરતા. એટલા માટે આ જે જ્ઞાન છે એનું ભગવાન અર્જુનજીની પાસે, એટલે કે આ જે જ્ઞાન છે ગુહ્યતમ જ્ઞાન, ભગવાન કહી રહ્યા છે કે ગોપનીય જ્ઞાન, જે રહસ્યમય જ્ઞાન છે એ રિવીલ કરવા જઈ રહ્યા છે ભગવાન. તો ક્યારે આપણે સમજી શકીશું? ક્વોલિફિકેશન શું છે આ જ્ઞાન લેવા માટે? તો આ જે જ્ઞાન છે એ લેવા માટેનું ક્વોલિફિકેશન છે કે આપણામાં દ્વેષ હોવું ન જોઈએ, ઈર્ષ્યા હોવી ન જોઈએ, તો જ આપણે આ જ્ઞાન સમજી શકીશું. તો ભગવદ ગીતામાં 3 ગુપ્ત સત્ય છે. કયા કયા છે? એક હું તમને ક્લ્યુ આપું છું કે પહેલું જે ગુપ્ત સત્ય હતું એ બીજા અધ્યાયમાં જ આપણે જોયું હતું. તો આવા 3 જે ગુપ્ત સત્ય છે એ આપણે જોઈશું. તો કયા કયા છે? હરે કૃષ્ણ. બીજા અધ્યાયમાં શું કયું આપણે સત્ય જોયું હતું? ભગવાને શું જણાવ્યું હતું બીજા અધ્યાયમાં? હરે કૃષ્ણ. આપણે આત્મા, આપણે શરીર નથી, આપણે આત્મા છે એવું? જી, આ જ બીજા અધ્યાયમાં ભગવાને આપણને આપ્યું હતું, જેને ગુહ્ય જ્ઞાન કહેવાય છે કે આપણે આ શરીર નથી અને આપણે આત્મા છીએ. હવે બીજું હજી જ્ઞાન છે ગુપ્ત, ગુહ્યતમ જેને કહેવામાં આવે છે, તે કયું છે? હરે કૃષ્ણ. 3 જે જ્ઞાન છે કે ગુહ્યતમ જ્ઞાન, એક ગુહ્ય, ગુહ્યતમ અને ગુહ્યતર અને ગુહ્યતમ. તો પહેલું જે જ્ઞાન હતું બીજા અધ્યાયમાં હતું કે આપણે શરીર નથી અને આત્મા છીએ. અને બીજું શું શીખવા જઈ રહ્યા છે આપણે? કે બીજું શું હમણાં સુધી આપણે જોઈ ગયા છીએ કે કૃષ્ણ ભાવનામૃતમાં આપણે જે સેવા કરીએ છીએ, ભક્તિમય સેવા કરીએ છીએ ભગવાનની, કારણ કે આપણને ખબર પડી જાય કે અધ્યાય 8 સુધી આપણે જોયું છે કે ભગવાન પોતે જ કહે છે કે આ બધા કારણોના કારણ કૃષ્ણ ભગવાન સ્વયં છે. તો ત્યારે આપણને કૃષ્ણને જ ભજવું છે અને અનન્ય ભક્તિથી, ભગવાન વારંવાર કહે છે અનન્ય ભક્તિ, આ અધ્યાયમાં પણ આવશે. તો કૃષ્ણ ભાવનામૃતમાં જે કર્મ કરીએ છીએ આપણે, એ આવી ગયું આપણું ગુહ્યતમ જ્ઞાન. કૃષ્ણ સાથેનો જે આપણો સંબંધ છે એ જો આપણને ખબર પડે ત્યારે જ આપણે કૃષ્ણની સેવા, ભક્તિમય સેવા કરી શકીએ. અને ગુહ્યતમ જ્ઞાન કયું છે? તો આ ગુહ્યતમ જ્ઞાન છે કે
જે ભગવાન કહે છે વારંવાર અનન્ય ભક્તિ, તો ભગવાનની અનન્ય ભક્તિ જે છે એ જ્યારે આપણે કરીએ તો એ ગુહ્યતમ જ્ઞાન છે કે ભગવાનને કેવી ભક્તિ. ભક્તિની હવે અલગ અલગ સ્ટેજીસ છે. 12મા અધ્યાયમાં જ્યારે આપણે આવીશું ને ત્યારે આપણે જોવાના છે કે અલગ અલગ સ્ટેજીસ ભગવાન બતાવે છે કે સૌથી ટોપ મોસ્ટ જે બતાવે છે ભગવાન એ કહે છે કે અનન્ય ભક્તિ છે. પછી આપણે જો કહીએ કે એ આપણાથી ન થાય તો એની નીચેની, પછી એની નીચેની, કારણ કે કૃષ્ણ ખૂબ દયાળુ છે તો ભગવાન આપણને બધા સ્ટેજીસ આપે છે ભક્તિના. પણ ટોપ મોસ્ટ જે છે એ છે અનન્ય ભક્તિ. તો આ 3 ગુપ્ત સત્ય છે ભગવદ ગીતામાં. નેક્સ્ટ સ્લાઇડ. તો 9.2 માં ભગવાન કહે છે કે રાજ વિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમોત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુ વ્યયમ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. કેવું જ્ઞાન છે? આજે 9મા અધ્યાયમાં ભગવાન આપવા જઈ રહ્યા છે. આ જ્ઞાન કેવું છે? તો બધી વિદ્યાઓનો રાજા સમાન છે આ જ્ઞાન. અને સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. જેટલા પણ રહસ્યો હોય છે એ બધામાં એ બધાથી ગુહ્ય છે. તે વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. કે ભગવાન કહે છે કે જે જ્ઞાન ભગવાન આપવા જઈ રહ્યા છે તે અવિનાશી છે, કારણ કે કૃષ્ણ ભગવાન પોતે અવિનાશી છે. તો કૃષ્ણ ભગવાનની સાથે જે જોડેલું છે એ બધું જ અવિનાશી હોય છે. તો એ જ્ઞાન પણ અવિનાશી છે અને સુખદ છે આચરવામાં. કે જ્યારે આપણે એને ફોલો કરીએ ત્યારે આપણે પણ આનંદ આવે, કારણ કે ભગવાનનું સ્વરૂપ આપણે જોયું હતું ને, સચ્ચિત અને આનંદ. તો જ્યારે આપણે આ જ્ઞાન ફોલો કરીને ભગવાનની ભક્તિ કરીશું તો આપણને પણ આનંદ આવશે, કારણ કે સુખદ છે આ. ભગવદ ગીતાને અહીં શા માટે રાજવિદ્યા કહેવામાં આવે છે? હવે તમને જે લાગે છે તમે એ શેર કરી શકો છો. ઓકે, ચેટ બોક્સમાં પણ લખી શકો છો, અધરવાઇઝ તમે આન્સર આપી શકો છો અનમ્યુટ કરીને. ભગવાને કહ્યું ને આ શ્લોકમાં કે રાજ વિદ્યા છે, આ વિદ્યાઓનો રાજા છે. તો શું કામ ભગવદ ગીતાને શું કામ રાજવિદ્યા કહેવામાં આવે છે? શું લાગે છે તમને? હરે કૃષ્ણ. કારણ કે આપણે જોયું ને કે ભગવદ ગીતા જે છે કે બધા શાસ્ત્રો ભણવા માટે, વાંચવા માટે એટલું બધું ટાઈમ આપણને લાગી શકે છે. તો એટલું કલયુગમાં આપણી પાસે એક તો ઓલરેડી આયુષ્ય ઓછું છે, તો સમયની પણ આપણી પાસે ખૂબ લિમિટેશન છે. તો જે ગીતા જે છે એ બધા વેદોનો સાર છે, એટલે આ રાજવિદ્યા છે. કારણ કે ભગવદ ગીતાનું એક આપણે નોલેજ લઈ લઈએ તો આપણને અલગથી બધા વેદો, પુરાણો, ઉપનિષદો આ બધાનું જ્ઞાન લેવાની જરૂર નથી. તો એવી રીતે આ જે છે ભગવદ ગીતાનું જ્ઞાન, આ છે રાજવિદ્યા કહેવાય છે. 9.3 માં ભગવાન કહે છે, હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. ભગવાનમાં શ્રદ્ધા જ નથી હોતી. કેટલાક લોકો હોય છે કૃષ્ણને ભગવાન જ નથી માનતા, શ્રદ્ધા જ નથી હોતી ભગવાનમાં. તો એમનું શું થાય? એમની સાથે શું થાય છે? તો ભગવાન કહે છે કે તેઓ ભગવાનને પ્રાપ્ત ન કરી શકે. હવે ભગવાન ક્યાં રહે છે? એમના ધામમાં, ગોલોક વૃંદાવન. તો ભગવાનના ધામને પ્રાપ્ત ન કરી શકે, ભગવાનને પ્રાપ્ત ન કરી શકે, જેનું રિઝલ્ટ શું છે? તો એને ફરીથી જન્મ મૃત્યુમાં પાછો આવવું પડે. મયા તતમ ઇદમ સર્વમ જગત વ્યક્ત મૂર્તિના મત્સ્થાની સર્વભૂતાની ન ચાહમ તેષ્વવસ્થિતઃ. એ ભગવાન અહીંયા કહે છે 9.4 માં. દીદી આજે સ્લાઇડ બધી ઇંગ્લિશમાં છે. હા પ્રભુજી, બધી સ્લાઇડ્સ ઇંગ્લિશમાં જ છે કે આજે? હરે કૃષ્ણ માતાજી. જે જૂની સ્લાઇડ છે એ ગુજરાતીમાં છે, અને આ જે નવી સ્લાઇડ આવી એમાં વચ્ચે ઇંગ્લિશ આવી ગયું છે. જૂની સ્લાઇડ શેર કરવી હોય તો એ કરી દઉં. આમાં ગુજરાતી પણ છે? ના, આમાં ગુજરાતી મિક્સ છે, થોડું થોડું જ છે. તો અધરવાઇઝ આપણે જે ઓલ્ડ વન છે એ શેર કરીએ તો? હા, તો જૂની શેર કરી દો. હા, યસ પ્રભુજી. ઓકે, ઇટ વિલ બી કન્વીનિયન્ટ. આ સમગ્ર જગત મારા વડી, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. 9.4 માં ભગવાન શું કહી રહ્યા છે કે જે સમગ્ર જગત છે આ મારા
અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. આપણે જોયું હતું ને ગોલોક ચાર્ટમાં કે કેવી રીતે મહાવિષ્ણુના બધા રોમકૂપોથી બ્રહ્માંડ અસંખ્ય બ્રહ્માંડ આવે છે. તો ભગવાન કહે છે કે સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. આ કેવી રીતે? તમે મને જણાવો. હવે તમે શું સમજ્યા છો આથી? કે સર્વ જીવો ભગવાનમાં છે પણ ભગવાન બધામાં નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આમાં ભગવાને એવું કીધું છે કે દરેક જીવમાં હું છું, બરાબર છે, પરંતુ હું તેનામાં નથી. અને આમ ભગવાન એમ કહે છે, બીજા શ્લોકમાં ભગવાન એવું કહે છે કે હું બધામાં જ છું, બરાબર છે. અને સોરી મારે ડોગી નો પ્રોબ્લેમ. ભગવાન બીજા શ્લોકમાં એવું કહે છે કે દરેક વસ્તુ હું જ કરાવું છું. જે બી કાર્ય તમે કાર્ય કરો છો એ બધું હું જ કરાવું છું. અને આ શ્લોકમાં ભગવાન એમ કહે છે કે આ સમગ્ર જગત મારા વડે છે અને મારા અવ્યક્ત રૂપમાં વ્યક્ત છે. સર્વ જીવોમાં હું છું પરંતુ હું તેનામાં નથી. એટલે આ થોડુંક આમ એટલે ભગવાન છે ને આપણને એમ સમજાવે છે કે બધી જ વસ્તુ આપણે એમના પર ડિપેન્ડ નહીં રહેવું જોઈએ. કારણ કે આપણને કાર્ય કરવાનું એ જ સૂચવે છે, પણ કાર્ય કરવું અને ન કરવું એ આપણને એમણે બ્રેઇન આપ્યું છે, એટલે વી મસ્ટ થિંક ઓવર ઇટ એન્ડ ડુ ઇટ. એમ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. પણ ભગવાન અહીંયા કહે છે કે સર્વ જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી. એટલે કે જીવોમાં ભગવાન નથી, આપણામાં ભગવાન છે કે નહીં? તમે મને એ જણાવો. હવે ઓફકોર્સ ભગવાન છે જ. કારણ કે એક વાર્તા તમે કીધેલી કે ભગવાને એવું કીધું કે હું ક્યાં છુપાઈ જાઉં, બરાબર, કે બધા જ ભક્તો મારી પાસે દોડવા માંડે છે, તો હવે હું ક્યાં છુપાવું? તો એમને એવું કહેવામાં આવ્યું કે તમે માનવના હૃદયમાં છુપાઈ જાઓ. કારણ કે માનવ તમને બધી જગ્યાએ શોધે છે પણ એના હૃદયમાં જ નથી જોતી. એટલે ઓલરેડી ભગવાન આપણા હૃદયમાં છે જ. એમ. તો હૃદયમાં તો છે જ ને ભગવાન, પણ અહીંયા કહે છે ને કે નથી. તો એ કેવી રીતે? એ જ હું પૂછું છું. હૃદયમાં ભગવાન આપણા કયા સ્વરૂપમાં છે? હરે કૃષ્ણ. બધા જીવ હૃદયમાં અવ્યક્ત રૂપે એટલે ભગવાનનું સાક્ષાત દ્રષ્ટિગોચર સ્વરૂપ નથી. અવ્યક્ત રૂપે ભગવાન બધા પ્રાણીઓમાં, બધા જ જીવોમાં રહેલા છે. એ રીતે ગોલોક ચાર્ટ ભૂલી ગયા છો તમે બધા? ગોલોક ચાર્ટમાં જોયું હતું ને કેવી રીતે સૃષ્ટિની રચના થાય છે. મહાવિષ્ણુના અસંખ્ય રોમકૂપોથી એટલા અસંખ્ય બ્રહ્માંડ, પછી દરેક બ્રહ્માંડમાં ફરીથી જે ગર્ભોદકશાહી વિષ્ણુ છે એ પ્રવેશે છે અને એની પાછળ દરેક જીવમાં જે ક્ષીરોદકશાહી વિષ્ણુના રૂપે ભગવાન પ્રવેશે છે. તો બધા જીવભૂતના હૃદયમાં તો ભગવાન છે ક્ષીરોદકશાહી વિષ્ણુના રૂપમાં. અને અવ્યક્ત એટલે એવું નથી કે કોઈ નિરાકાર રૂપમાં ભગવાન. હમણાં સુધી 9મા અધ્યાયમાં આપણે આવી ગયા છીએ તો આપણે જોયું છે ભગવાન પોતે જ કહે છે કે મને એક વ્યક્તિના રૂપમાં સ્વીકારો, મારું આકાર છે, નિરાકાર હું નથી. ભગવાને પોતે જ વારંવાર કીધેલું છે. તો અહીંયા ભગવાન જે કહે છે કે હું જીવોમાં નથી, એનો અર્થ એ છે કે બધા જીવોના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે છે, ચતુર્ભુજ સ્વરૂપ. જે જોયું હતું ને, શંખ, ચક્ર, ગદા, પદ્મ, ચતુર્ભુજ સ્વરૂપ. પણ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ કયું છે? હરે કૃષ્ણ. શ્યામ સ્વરૂપ, શ્યામ મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ. યસ, એક્ઝેક્ટલી. આ રૂપ ક્યાં બિરાજે છે ભગવાન? ક્યાં રહે છે નિત્ય? આ જે એમનું ઓરિજિનલ રૂપ છે ગોલોક ધામમાં, ગોલોક વૃંદાવન ધામમાં ભગવાન એમના ઓરિજિનલ રૂપમાં રહે છે. આ રીતે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે બધા જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી. કારણ કે ઓરિજિનલ રૂપમાં એ આપણામાં નથી. જે એમના ઇન્કાર્નેશન છે, એ એમના જે વિસ્તરણ છે એ રૂપમાં એ બધાના હૃદયમાં બિરાજે છે. તો એક દાખલો આપણે લઈએ કે પ્રધાનમંત્રી, જો કોઈ દેશનો પ્રધાનમંત્રી છે તો એ કેવી રીતે કાર્ય કરે છે? કે બધા કાર્યો કરવા માટે પોતે જાય?
શિક્ષાથી રિલેટેડ કઈ કામ હોય છે, અથવા તો ખેતીવાડીથી રિલેટેડ કઈ કામ હોય, અથવા અર્થ જે છે કે અર્થશાસ્ત્ર એનાથી રિલેટેડ જે કઈ કામ છે, બધા કામો માટે પોતે જાય છે બધી જગ્યાએ. શું કરે છે પ્રધાનમંત્રી? ના, મંત્રીઓને મોકલે, કૃષિ મંત્રી, શિક્ષણ મંત્રી, એવી રીતે મંત્રીઓને મોકલે. એક્ઝેક્ટલી. તો બધા જે ડિપાર્ટમેન્ટ છે એમના, તો એની ઉપર એક મંત્રીને સ્થાપિત કરવામાં આવે છે. જેવી રીતે રાજા પણ પહેલા એવી જ રીતે કાર્ય કરતા હતા. હવે રાજા થોડી ને જતા કે પૂર્ણ રાજ્યમાં બધી વ્યવસ્થા સ્થાપિત કરવા પોતે થોડી જતા. તો બધા કામો માટે મંત્રી નિયુક્ત કરેલા હોય છે. એ મંત્રી જે છે પોતપોતાનો જે ડિપાર્ટમેન્ટ એમને મળેલું છે એ બધું સંભાળે છે. તો જે રાજા હોય છે એ પોતાના ઘરે છે, અથવા જયારે આ સભા વગેરે કરે છે ત્યારે, અને અથવા તો પોતાના ઘરે એ ઓરિજિનલ સ્વરૂપમાં રહે છે. એવી જ રીતે સેમ વે કૃષ્ણ જે છે એ પોતાનું ઓરિજિનલ સ્વરૂપ, એમને પોતાને કામ કરવા કઈ ક્યાં પણ જવાની જરૂર નથી. એમના ઘણા બધા ઇન્કાર્નેશન છે, બધાને એક ડિપાર્ટમેન્ટ આપેલું છે. જે દેવી દેવતાઓ છે એમને બધું ડિપાર્ટમેન્ટ આપેલું છે, એ બધું સંભાળે છે. તો કૃષ્ણ ભગવાન જે છે એ વ્યસ્ત હોય છે એમના ભક્તો સાથે લીલાઓ કરવામાં. એમને એમની ભક્તો જે છે, અનન્ય ભક્તો છે, એમની સાથે લીલાઓ કરવામાં ખૂબ આનંદ આવે છે. તો કૃષ્ણ નિત્ય ગોલોકમાં, જો અહીંયા યશોદા મૈયા છે, યશોદા મૈયા આમ મોઢું ખોલાવે છે, કાન્હાજી નાનકડા હોય છે, માટી ખાય છે. કોઈ કહે છે કે તારો લાલો તો માટી ખાય છે. પછી યશોદા મૈયા આવે અને કે લાલા તારું મોઢું ખોલતો જોઉં. અને જયારે આમ પૂરો મોઢું ખોલે છે નાનકડા કાન્હાજી, તો આખા બ્રહ્માંડનું દર્શન યશોદા મૈયાને એમના નાનકડા મોઢામાં થઈ જાય છે. તો એવી રીતે જે કૃષ્ણ છે એ બધા જીવો જે છે એ કૃષ્ણમાં છે, પણ કૃષ્ણ જીવોમાં નથી. આ રીતે એને સમજવાનું છે, કારણ કે ઓરિજિનલ સ્વરૂપમાં એ પોતાના ધામમાં છે. મયાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ્વી પરિવર્તતે. ભગવાન અહીંયા કહી રહ્યા છે કે પ્રકૃતિ જે છે એ ભગવાનની અંડરમાં છે. પ્રકૃતિના એ અધિષ્ઠાતા છે, અધ્યક્ષ છે. હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. આપણે જોયું હતું ને કે જયારે મહાવિષ્ણુ છે એમના રોમકૂપથી અસંખ્ય બ્રહ્માંડની સ્થાપના થાય છે. કાલે જોયું હતું બ્રહ્માજીનો દિવસ અને રાત્રિ. તો જયારે રાત્રિ થાય છે બ્રહ્માજીની, ત્યારે મિની પ્રલય આવે છે. અને જયારે બ્રહ્માજીનો જીવનકાળ, કારણ કે ભૌતિક જગતમાં બધું જ અશાશ્વતમ છે. જોયું હતું ને દુઃખાલય મને અશાશ્વતમ કાલના જ અધ્યાયમાં. તો અશાશ્વતમ છે, તો બ્રહ્માજી સહિત બધું નાશ પામે છે. તો જયારે બ્રહ્માજી સહિત બધા બ્રહ્માંડો નાશ પામે છે, ઇન ધ સેન્સ કે મહાવિષ્ણુમાં સમાવી જાય છે ફરીથી, તો ત્યારે એને મહાપ્રલય કહીએ છીએ. તો જે ભગવાનની અધ્યક્ષતામાં પ્રકૃતિ જે છે એ કામ કરે છે. ઘણા લોકોને એવું થાય કે ઘણા લોકો કે કૃષ્ણ તો કેટલો દુઃખ જોયું આખા જીવનમાં, કૃષ્ણને જોઈએ આપણે તો જેલમાં જન્મ થયો. ઓહો, જન્મ આપનાર માતા પિતા અલગ હતા, એમનું પાલન પોષણ કરનાર માતા પિતા અલગ હતા. કેટલું બધું દુઃખ એમને વેઠવું પડ્યું છે આખા જીવન કાળમાં. મામા તો એવા ખરાબ હતા, કંસ જેવા મામા એમના હતા. નાનકડા હતા ત્યારથી જ એને મારવા માટે અલગ અલગ શત્રુઓને મોકલે. કેટલું દુઃખ છે, કેટલું દુઃખ છે કૃષ્ણના જીવનમાં. આપણા જીવનમાં તો એવું કાંઈ નથી, પણ કેટલું દુઃખ ભોગવવું પડ્યું જયારે મનુષ્ય રૂપમાં આવે છે. એટલે કે ભગવાનનો જન્મ અને કર્મ દિવ્ય છે. આપણે જોઈ ગયા છે ને, જન્મ કર્મ છે મેં દિવ્યમ, ભગવાન કહે છે. એના પહેલાના અધ્યાયમાં આપણે જોઈ ગયા છે કે ભગવાનના જન્મ અને કર્મ જે છે એ દિવ્ય છે. એની જે જાણે છે એને ફરીથી પુનર્જન્મમાં પડવાની જરૂર નથી પડતી. પણ આપણે જે છે એ ભગવાનને જો સામાન્ય વ્યક્તિ ગણીએ, કે સામાન્ય વ્યક્તિની જેમ ઓહો કેટલા દુઃખો હતા કૃષ્ણના જીવનમાં, તો શું થાય કે ત્યારે આપણે સામાન્ય વ્યક્તિ ગણીએ છીએ, કૃષ્ણને ભગવાનની જેમ નથી ગણતા. એ બધી ભગવાનની લીલાઓ છે. ભગવાનની દુઃખ, ભગવાન પ્રકૃતિના અધ્યક્ષ છે, એમની દેખરેખ હેઠળ પ્રકૃતિ કાર્ય કરે છે. તો પ્રકૃતિ એમને કાંઈ પણ સ્પર્શી નથી શકતી. ભગવાન એનાથી અધ્યક્ષ છે, ગુણાધીશ છે અને ગુણાતીત છે. હવે આજો 4 યુગ, તો અહીંયા જે 4 યુગો છે એ બતાવવામાં આવ્યા છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી.
ચારો યુગો હોય, ભલે બ્રહ્માજીનો આપણે જીવનકાળ જોયું હતું ને કે કેટલો હોય છે, કે દિવસ અને રાત્રિ કાલે જોઈ હતી, તો એવી એક દિવસ અને એક રાત્રિનો કાળ કેટલું હતું કે ચારો યુગનો જે ટાઈમ પીરિયડ છે એ 4,32,000 કલયુગના છે, પછી 8 લાખ નિયર અબાઉટ 8 લાખ જેટલા દ્વાપર યુગના છે, એનાથી વધારે 12 લાખ જેટલા ત્રેતા યુગના, અને આ બધા ચારો યુગ સતયુગના ને બધા કેલ્ક્યુલેટ કરીએ તો જે એક આંકડો આવે છે એને 1000 સાથે મલ્ટીપ્લાય કરીએ તો જે આંકડો આવે એ બ્રહ્માજીનો એક દિવસ અને એટલી જ બ્રહ્માજીની એક રાત્રિ હોય છે. તો એવા 100 વર્ષ બ્રહ્માજી જીવે છે. તો આવી રીતે બધા જ જે છે ભગવાન જે છે આખી એવા તો અસંખ્ય બ્રહ્માજી છે, કારણ કે અસંખ્ય બ્રહ્માંડ છે, બધાનો અસંખ્ય બ્રહ્માજી છે. તો એવી રીતે જે બધું સર્જન થાય છે, વિનાશ પામે છે, એ બધું કૃષ્ણથી જ થાય છે. પણ કૃષ્ણનું જે ધામ છે એ નિત્ય છે. કાલે જોયું હતું ને આપણે કે એક જે શાશ્વત ધામ છે એ ભગવાનનું છે. અવજાનંતિ મામૂઢા માનુષિં તનુમાશ્રિતં પરમ ભાવમજાનંતો મમ ભૂત મહેશ્વરમ. હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકેની મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. કે હમણાં જેવી રીતે જોયું આપણે કે મૂર્ખ લોકો, ભગવાન એવા લોકો જે કૃષ્ણને સાધારણ મનુષ્ય સમજે છે કે મનુષ્યની જેમ જેનું જન્મ થાય અને મૃત્યુ થાય એ તો મનુષ્ય કહેવાય, એ તો ભગવાન ના હોઈ શકે. એવા જે લોકો છે એમને ભગવાન શું કહી રહ્યા છે? મૂર્ખ. તો મૂર્ખ લોકો જે છે એ ભગવાનના જન્મ અને કર્મ દિવ્ય છે એ નથી જાણી શકતા, અને ભગવાનની દિવ્ય પ્રકૃતિ છે, ભગવાન પ્રકૃતિના અધિષ્ઠાતા છે, એ નથી જાણી શકતા. મોઘાશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસઃ રાક્ષસીમાં અસુરીં ચૈવ પ્રકૃતિ મોહિનીં શ્રિતા. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. કે જે હવે આવો મોહગ્રસ્ત થઈ જાય છે, મોહગ્રસ્ત થઈ જાય છે એટલે કે કૃષ્ણને સાધારણ મનુષ્ય માની લે છે, તો તેઓ કેવા હોય છે કે આસુરી પ્રકૃતિ તરફ તેઓ જલ્દીથી આકર્ષાઈ જાય છે મોહગ્રસ્તતાને કારણે. અને પછી શું થાય કે જે જ્ઞાન સંવર્ધન છે એમનું એ બધું વ્યર્થ જાય છે. અહીંયા આ પિક્ચર છે, કઈ ઘટના છે એમાં? હરે કૃષ્ણ. કઈ ઘટના આપેલી છે આ પિક્ચરમાં? શિશુપાલનો વધ કરે છે. શિશુપાલ વધ. વધ કરે છે. જી, રાષ્ટ્રીય યજ્ઞ જયારે યુધિષ્ઠિર કરાવે છે ત્યારે કૃષ્ણ ભગવાનને ખૂબ માન આપવામાં આવે છે. તો શિશુપાલ અપશબ્દ બોલે છે અને ભગવાને કીધું હતું ને કે 100 તારા જે ગલતીઓ થશે એ હું ક્ષમા કરી દઈશ, અને પાછળ એનું વધ કરે છે. એ ઘટના છે. કારણ કે શિશુપાલ જેવા લોકો છે, કંસ જેવા લોકો છે, એ ભગવાનને સામાન્ય મનુષ્ય ગણે છે, શત્રુ ગણે છે પોતાનું. મહાત્માનસ્તુ માં પાર્થ દેવીં પ્રકૃતિમાશ્રિતઃ ભજન્ત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતા. જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ. હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. હવે ભગવાનને કોણ જાણી શકે છે? તો આદિ અને જેમનું અંત નથી, આદિ છે, અવિનાશી છે અને પરમ પુરુષ છે, ભોક્તા છે. એવી રીતે ભગવાનને કોણ જાણી શકે છે? કે જે મોહગ્રસ્ત નથી થયેલા. એમને ભગવાન અહીંયા કહે છે કે મહાત્મા પુરુષો કોણ છે? જે ભગવાનને જાણી શકે છે કે ભગવાન કોણ છે. એ જે છે એ મહાત્મા છે, અને દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ તે હોય છે. જે મહાત્મા હોય છે તે અહીંયા જો આપણે જોઈ શકીએ, અર્જુનજી છે અને યશોદા મૈયા છે, આ બધા ભગવાનના અનન્ય ભક્તો છે. અહીંયા એક ઘટના આવે છે માધવેન્દ્રપુરીની. માધવેન્દ્રપુરી હોય છે એ ભગવાનના ભક્ત હોય છે. તો એ ભગવાનનું નામ જપ કર્યા કરે, તો એટલા બધા એમાં મગ્ન થઈ જાય કે પોતાના માટે કે એટલે પોતાનું ભરણ પોષણ માટે પણ કઈ કરવાનું એમને ખ્યાલ ન રહે, કે જમવાનું પણ એમને ખ્યાલ ન રહે.
તો એક વખત એવું જ થાય છે કે એ ભગવાનના નામ જપમાં એટલા નિમગ્ન થઈ ગયા હતા કે 2 દિવસ 3 દિવસ થઈ જાય તો પણ માધવેન્દ્રપુરી છે એ જમતા પણ નથી. તો ભગવાન જયારે જોઈ છે એમના અનન્ય ભક્તોને ત્યારે ભગવાનને પોતે આવે છે એમની માટે. તો માધવેન્દ્રપુરી માટે ભગવાન પોતે આવે છે ગ્વાલબાલાનું રૂપ લઈને અને ત્યાં આવીને આવાજ દે છે, બાબા ઓ બાબા. માધવેન્દ્રપુરી આંખ ખોલે છે અને જોઈ છે તો કે છે શું કહે છે બેટા તું? તો કે છે કે હું તમને જોઈ રહ્યો છું, 3 દિવસથી આ જ સ્થાન ઉપર બેઠા છો, કઈ ખાવા પીવા માટે પણ વ્યવસ્થા નથી કરી તમે, એટલા માટે હું અહીંયા આવ્યો છું. અને આ એક જે એમની પાસે હોય છે એક પાત્ર એ ભરીને દૂધ લઈ આવે છે, કહે છે કે આ લો, આને ગ્રહણ કરો, હું તમારી માટે લઈ આવ્યો છું. તો માધવેન્દ્રપુરીએ ગ્રહણ કરે છે અને પછી એ બાળક જતો રહે છે. આવી જ રીતે દરરોજ થયા કરે છે. પછી શું થાય છે કે ભગવાન જે છે એ લીલા કરાવે. તો એક દિવસ માધવેન્દ્રપુરી છે એ સૂઈ જાય છે તો એમને ઊંઘ આવી જાય છે તો એમને સ્વપ્ન એક જોઈ છે. તો સ્વપ્નમાં શું જોઈ છે કે ભગવાન ત્યાં આવે છે એમના સ્વપ્નમાં અને એમને કહે છે કે હું છે ને એક પર્વતની નીચે, ગિરિ ગોવર્ધન પર્વતની નીચે જાતું, ત્યાં જો હું એની નીચે હું દટાયેલો છું ને મને ખૂબ ગરમી થાય છે, તો મને ત્યાંથી બહાર કાઢ. આમ ભગવાન સ્વપ્નમાં આવીને માધવેન્દ્રપુરીને કહે છે. પછી માધવેન્દ્રપુરી કહે છે કે ગિરિ ગોવર્ધન પર્વતની નીચે એટલે કે ખૂબ લોકોની મદદ લેવાની જરૂર હતી એ ખોદીને કાઢવા માટે. તો માધવેન્દ્રપુરી છે એ ગામમાં જાય છે ને ગામના બધા રહેવાસીઓ હોય છે, લોકો હોય છે, એમની સાથે શેર કરે છે કે મારી સ્વપ્નમાં આવું મેં જોયું છે અને ભગવાન આવીને કહે છે કે મને તો અહીંયાથી બહાર કાઢ. તો જે ગામના લોકો, એ જે સમયની ઘટના છે પ્રાચીન સમયની, ત્યારે ગામના લોકો પણ કેવા હતા કે તરત શ્રદ્ધાવાન હતા, એટલે તરત એ માધવેન્દ્રપુરીની વાત માને છે અને સહાયતા કરવા માટે તૈયાર થઈ જાય છે. પછી ખોદવાનું કામ શરૂ કરે છે અને ત્યાંથી ગિરિ ગોવર્ધન પર્વતના નીચેથી એમને એક મૂર્તિ મળે છે અને ભગવાન જયારે બહાર આવે છે ત્યારે લીલા કરવાનું શરૂ કરે છે. ફરીથી એમને સ્વપ્નમાં આવીને કહે છે કે મને તો ખૂબ ગરમી થાય છે, તો એક કામ કર, મારી માટે ને જગન્નાથપુરી જઈ ને ત્યાંથી મલઈ ચંદન લઈ આવ. તો માધવેન્દ્રપુરી ફરી પાછા નીકળે છે ત્યાંથી જવા માટે, જગન્નાથપુરી જવા માટે નીકળે છે. મલઈ ચંદન ત્યાં મળતું હતું તો ત્યાંથી ચંદન મંગાવે છે ભગવાન. તો એ જવા માટે નીકળે છે અને રસ્તામાં શું થાય છે કે એક મંદિરમાં એક ગામ આવે છે, ત્યાં મંદિરમાં જાય છે. તો ત્યારે મંદિરમાં જે સમય હતું એ સમયે ભગવાનને ભોગ ધરાવવામાં આવી રહ્યું હતું. તો માધવેન્દ્રપુરી જોઈ રહ્યા હતા. તો એ પહેલાની વાત છે, ત્યારે શું હતું કે પડદો હમણાં આપણે જોઈએ કે મંદિરોમાં હોય કે ઘરમાં પણ આપણે જનરલી જયારે ભોગ લગાવીએ છીએ ત્યારે કવર કરી દઈએ છીએ, પડદો લગાવીએ છીએ. તો એ સમયમાં એવું નહોતું, પડદો લગાવવામાં આવતું નહોતું. તો ભગવાનનો જે ભોગ હોય છે એ બધાની સામે ત્યાં ધરાવવામાં આવે છે. અને માધવેન્દ્રપુરી યાત્રા કરીને આવ્યા હતા, ખૂબ થાકીને આવ્યા હતા અને એમની નજર પડી છે તો ખીરના પાત્ર ઉપર નજર પડે છે. પછી ખીરના પાત્રને જોઈને એમને મનમાં એવો વિચાર આવે છે કે કેવી સરસ ખીર છે, જો મને આ પ્રસાદ ગ્રહણ કરવા મળે તો. પણ બીજી ક્ષણમાં એમને થાય છે કે અરે આ શું, આ તો ભગવાનના ભોગ માટે હતું, મારા મનમાં આ વિચાર કેવી રીતે આવ્યો. એમને ખૂબ પછતાવો થાય છે. પછી ત્યાંથી જતા રહે છે. રાત્રિનો સમય થાય છે, એક વૃક્ષ નીચે જઈને સુઈ જાય છે. પછી ત્યાંના જે બ્રાહ્મણ હોય છે ને, જે સેવા કરનારા મંદિરના પૂજારી, એમને ભગવાન સ્વપ્નમાં આવે છે અને એમને સ્વપ્નમાં આવીને જગાડે છે અને કહે છે કે તું જા તો પેલા વૃક્ષની નીચે જો, ઓલા વૃક્ષની નીચે ને માધવેન્દ્રપુરી કરીને બેઠા છે, સુઈ ગયા છે, એમને ઉઠાડ. એમને ને આ ખીર ખાવાની ખૂબ ઈચ્છા હતી, તો મેં શું કર્યું છે, આ મારા ભોગમાંની ખીર મેં સંતાડીને આ ભગવાનને પોતાની પાછળ સંતાડીને રાખી હતી મંદિરમાં. તો કહે છે કે તું મંદિરમાં જા, ત્યાં મેં એક ખીરનું પાત્ર સંતાડીને રાખ્યું છે, એ તું લઈ આવ અને માધવેન્દ્રપુરીને આપી દે, જે વૃક્ષ નીચે બેઠા છે. તો પંડિતજીની તો આંખ ખુલી જાય છે જયારે સ્વપ્ન જોઈ છે અને ઉઠીને જાય છે. તો એમને વિચાર આવે છે સ્વપ્નમાં મેં શું જોયું, આ હકીકત છે કે શું. તો પછી મંદિરમાં જાય છે તો ફટાફટ, અને મંદિરમાં જઈને જે વિગ્રહ હોય છે ને ભગવાનના, એની પાછળ જઈને જુએ છે તો શું સાચે જ ત્યાં એક ખીરનું પાત્ર હતું. તો પછી એ લે છે અને જે ઝાડનું વર્ણન ભગવાને સ્વપ્નમાં કર્યું હતું એ શોધવા નીકળે છે. પછી ત્યાં જઈને ઉઠાડે છે કે માધવેન્દ્રપુરીને, કહે છે કે આ લો, તમારી માટે ભગવાને સંતાડીને રાખ્યું હતું, ચોરી કરીને રાખ્યું હતું ભગવાને. તો માધવેન્દ્રપુરી જયારે જોઈ છે તો એમને ખૂબ ખરાબ લાગે છે, કે તમને કેવી રીતે ખબર પડી હતું, કે મને સ્વપ્નમાં આવીને ભગવાને કીધું હતું. તો એમને ખૂબ ખરાબ લાગે છે કે અરે આ શું, ભગવાને મારી માટે ચોરી કરી. પણ પછી માધવેન્દ્રપુરીને આવું લાગે છે કે જયારે આ ઘટનાની બધાને ખબર પડશે તો બધા મને મળવા આવશે. તો એટલે રાતોરાત જ એ ગામ છોડીને ત્યાંથી
ચાલ્યા જાય છે. તો એ જે વિગ્રહ માતૃપુરીને મળ્યું હતું ને, જે ભગવાનનું ગિરી ગોવર્ધન પર્વતની નીચેથી, એ કયું વિગ્રહ છે તમને ખબર છે બધાને? એ જે વિગ્રહ છે ને એ હમણાં છે કે નાથ દ્વારામાં જે શ્રીનાથજીની મૂર્તિ છે ને, વિગ્રહ છે જેની પૂજા કરવામાં આવે છે, એ વિગ્રહની આ સ્ટોરી છે જે માધવેન્દ્રપુરીને આપણે હમણાં ઘટના જોઈને એ. એટલે કેટલા મહાન ભક્ત હતા જે માધવેન્દ્રપુરી છે. તો ભગવાન છે અનન્ય ભક્તની વાત કરી રહ્યા છે, જેના એક્ઝામ્પલમાં હમણાં આપણે જોયું માધવેન્દ્રપુરીની ઘટના. સતતમ કીર્તયન્તો મામ યતંતશ્ચ દૃઢવ્રતા નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. હવે શું વાત કરે છે ભગવાન કે તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દૃઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. તો સતતમ કીર્તયંતો મામ, ભગવાન અહીંયા કહી રહ્યા છે કે સતતમ. હવે કોઈને સવાલ આવી શકે કે ઇસ્કોનમાં જયારે ફોલો કરીએ છીએ ત્યારે 16 માળા જપ કરવાનું અમને કહેવામાં આવે છે. ક્યાં લખેલું છે ભગવદ ગીતામાં? ક્યાં લખેલું છે કે 16 માળા જપ કરો, આ મંત્રનો જપ કરો? તો અહીંયા જો 9.14 માં ભગવાન શું કહે છે? સતતમ કીર્તયંતો મામ, એટલે કે સતત કીર્તન કરતું રહેવું જોઈએ ભગવાનનું. તો સતત કીર્તન તો આપણાથી ન થાય, એટલે આપણા આચાર્યોએ આપણી માટે એક સરળ રસ્તો બતાવ્યો છે કે 16 માળા તો કરો એટલીસ્ટ. તો 16 માળા જયારે આપણે કરીએ છીએ ને ત્યારે આપણે જોઈ શકીએ કે આપણા મંત્રમાં સતત ભગવાનનું જે મહામંત્ર છે એનું જપ થતું રહે છે. જ્યારે પણ આપણે જોઈએ ને તો આપણને ખબર ન હોય પણ સબકોન્શિયસલી આપણો ભગવાનનું જે મંત્ર છે એ આપણા માઇન્ડમાં ચાલતું રહે છે જ્યારે આપણે 16 માળા કરતા હોઈએ ત્યારે. તો અહીંયા ભગવાન વાત કરી રહ્યા છે અનન્ય ભક્તિની, જે સતત ભગવાનનું જ કીર્તન કરે છે અને દૃઢ વ્રતા. કેવી રીતે ભગવાનને ભજવું છે? આખા દિવસથી થાકી ગયા છીએ અને ત્યારે ભગવાનનું જપ કરીએ એવી રીતે નહીં. દૃઢ વ્રત થઈને જે મારું કીર્તન કરે છે તે ભગવાન કહે છે કે ભક્તિ ભાવે આવું ભક્ત જે છે એ મને નિરંતર ભજ્યા કરે છે. તો ભગવાન જયારે કૃષ્ણ રૂપમાં આવે છે ને ત્યારે ભગવાન છે એ આપણા પાસેથી શરણાગતિ માંગે છે અને સતતમ કીર્તયંતો મામ, આવા બધા રૂલ્સ ભગવાન આપે છે. પણ જે ચૈતન્ય મહાપ્રભુ છે એમને ખબર હતી કે કલયુગના મનુષ્ય જે છે કેટલા પતિત છે. તો એટલે ચૈતન્ય મહાપ્રભુ ખૂબ કૃપાળુ અવતાર છે એ ભગવાનનું. આપણી પાસે આવ્યા અને આપણને એક મહામંત્ર, જે હરે કૃષ્ણ મહામંત્ર આપણે કહીએ છીએ, એ મહામંત્ર આપણને આપી ગયા. એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે ત્યારે તેઓ આ મૃત્યુલોકમાં પાછા આવે છે. એ રીતે જે મનુષ્યો 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કર્યા કરે છે. હવે આપણને એમ થાય કે ઘણા બધા પુણ્યો કરી લીધા તો શું થાય? ઉચ્ચ લોકની પ્રાપ્તિ થાય. ઉચ્ચ જે ગ્રહો છે 14 લોકમાં જોયું હતું ને કે પૃથ્વીની ઉપર 7 લોકો છે, તો ઉચ્ચતર લોક જે છે એમાં જો જન્મ મળી જાય તો આપણને એમ થાય કે અરે વાહ, તો જીવન સાર્થક, ત્યાં તો બસ ભોગ જ ભોગવવાના છે, બધી મજા જ મજા છે ત્યાં તો. પણ આવું નથી, કારણ કે આ શ્લોકમાં ભગવાન કહે છે ને શિને પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. જ્યારે તમારું પુણ્યનું જે બેલેન્સ છે એ જ્યારે તમારું ખતમ થઈ જશે ત્યારે શું થાય તમારી સાથે? તો તમને ફરીથી આ મર્ત્યલોક એટલે કે મૃત્યુલોકમાં ફરીથી તમને આવવું પડે. કેટલા પણ પુણ્યો કર્યા હોય પણ એક એક્ઝામ્પલ જો લઈએ કે કાર્ડ છે કોઈ, તો એમાં 1 લાખ રૂપિયાનું બેલેન્સ છે અને કોઈ આપ્યું કે જાઓ આની તમે શોપિંગ કરીને આવો. તો શોપિંગ કરવા જઈએ, દરેક જગ્યાએ કાર્ડ યુઝ કરીએ, સ્વાઇપ કરીએ, યુઝ કરીએ, સ્વાઇપ કરીએ, તો 1 લાખ રૂપિયા ક્યારે ને ક્યારે તો ખતમ થવાના જ છે ને. તો જ્યારે એ ખતમ થાય ત્યારે શું થાય કે પછી તો આ કાર્ડ કઈ કામનું રહે નહીં, બાઉન્સ થઈ જાય. તો એવી જ રીતે જ્યારે આપણું પુણ્ય છે, પુણ્ય જ્યાં સુધી છે આપણા, ત્યાં સુધી આપણે ઉચ્ચતર લોકમાં બધું સુખ ભોગવી શકીએ. પણ જ્યારે એ પુણ્યનું ખતમ થઈ જાય છે, સ્ટોરેજ જે બેલેન્સ છે ખતમ થઈ જાય છે, ત્યારે શું થાય છે? તો ફરીથી મૃત્યુલોકમાં જન્મ મૃત્યુની ચક્રમાં પડવાનું છે. જેણે ઘણા પુણ્યો કર્યા હોય અને ઉચ્ચતર લોકની પ્રાપ્તિ કરી હોય એમને પણ. કારણ કે જોયું હતું ને કે બ્રહ્માજી સહિત બધા જ લોકો, ભૌતિક જગતના જેટલા પણ લોકો છે એ બધા વિનાશ પામે છે. જાયન્ટ વ્હીલની જેમ છે આ એક એક્ઝામ્પલ. અહીંયા જાયન્ટ વ્હીલનું લઈ શકીએ આપણે કે થોડીક વારમાં જ આપણને એમ થાય કે ઓહો કેટલા ઉપર પહોંચી ગયા, તો આપણને એમ થાય કે હવે સૌથી ઊંચા આપણે જ છીએ, પણ તરત જ નીચે આવી જઈએ છીએ. જે મેળામાં હોય છે ને જનરલી જાયન્ટ વ્હીલ, એવી રીતે.
જન્મ મૃત્યુ આ જે ચક્ર છે એ ચાલુ જ રહે છે. અનન્યા ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમં વહામ્યહમ. પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું હું રક્ષણ કરું છું. તો આજે યોગક્ષેમં વહામ્યહમ લેવલ 1 ઘણા બધા લોકો રિપીટ કરેલું છે આઈ થિંક. તો તમને ખબર હશે ને આ જે સ્લોગન છે ક્યાં યુઝ થયું છે? યોગક્ષેમં વહામ્યહમ. એ આ સ્લોગન ને આપણે LIC સ્લોગન તરીકે પણ જાણીએ છીએ. LIC ના નીચે આ યુઝ કરેલું હોય છે. યોગક્ષેમં વહામ્યહમ, તમારી પાસે જે છે એનું અમે રક્ષણ કરીએ. તો આ બધા ભગવદ ગીતાથી ચોરી કરે છે પણ એ આપણને નથી બતાવતા ભગવદ ગીતાનું છે, ચોરી કરીને બસ યુઝ કરી લે છે. તો ભગવાન કહે છે કે જે મારા અનન્ય કેવા ભક્તો કે અનન્ય ભાવે જે ભગવાનને ભજે છે, અનન્ય ચિંતયંતો મામ, ભગવાનની જે અનન્ય ચિંતનથી અનન્ય રીતે જે ભજે છે એ જે છે એનું ભગવાન શું કરે કે એમની પાસે જે છે એનું રક્ષણ કરે છે અને એમને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો એ એની પૂર્તિ કરે છે. એક અર્જુન આચાર્ય કરીને એક ભક્ત હતા, એક સમયની ઘટના છે કે અર્જુન આચાર્ય કરીને એક ભગવાનના ભક્ત હતા. એ રોજ એમની કન્ડિશન જે છે કે આર્થિક પરિસ્થિતિ સારી નહોતી, તો એ રોજ જે છે આપણે કહીએ કે ભગવદ ગીતાનો રોજ અધ્યયન કરતા હતા. તો એ અર્જુન આચાર્ય એક દિવસ વાંચતા હતા ભગવદ ગીતા અને આ શ્લોક ઉપર એમની નજર પડે છે જ્યારે કે તેષામ નિત્યપયુક્તા નામ યોગક્ષેમં વહામ્યહમ. ભગવાન અહીં કહી રહ્યા છે કે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું અને જે છે એનું રક્ષણ કરું છું. પણ મને લાગે છે કે આ વાતો તો ખોટી છે, કારણ કે જો હું તો ભગવાનની ભક્તિ કરી રહ્યો છું પણ મારી પાસે તો કેટલી દરિદ્રતા છે, ખાવાના પણ વાંધા છે. તો અર્જુનાચાર્ય શું કરે છે કે એ જે 2 લીટીઓ છે ને શ્લોકની એને આમ પેનથી શું કહેવાય કે કટ કરી દે છે. એ જે 2 લાઇન્સ છે શ્લોકની કે છે મને આ તો ઠીક નથી લાગતું, ભગવાન તો આવું કઈ નથી કરતા. તો એ કહે છે કે ના ના આ વાત ઠીક નથી ભગવાનની. તો 2 લાઇન કટ કરી નાખી છે શ્લોકની અને પછી ઘરથી જતા રહે છે. અને થોડીક વારમાં શું થાય છે કે ત્યાં 2 બાળકો આવે છે અને આમ તેમની પીઠ ઉપર લકડી હોય છે અને એમાં કંઈક લાગેલું હોય છે. તો ત્યાં આવે છે માતાજી માતાજી કરીને આવે છે. એમના પત્ની ઘરમાં હોય છે. તો એ કહે છે કે કોણ છે, શું કામ આવ્યા છો તમે? તો એ બાળકો હોય છે એ કહે છે કે માતાજી અમે એને પ્રસાદ લઈ આવ્યા છીએ. તો એટલું બધું ખાવાની વસ્તુ એમાં હતી, પ્રસાદ હતું, બંને બાળકો લઈ આવે છે. તો કે છે આ કોણે મોકલ્યું છે? તો બંને બાળકો કહે છે કે અમારા જે આચાર્ય છે ને એમણે મોકલ્યું છે. તો એ માતાજી પૂછે છે કે કોણ છે તમારા આચાર્ય? તો કે છે કે તમારા જે સ્વામી છે, તમારા જે પતિ છે અર્જુન આચાર્ય, એ અમારા ગુરુ છે, અમે શિષ્ય છીએ એમના, એમણે મોકલ્યું છે અમને. હવે આ પ્રસાદમાં અમે શું કરીએ, ક્યાં મૂકીએ? પછી માતાજી કહે છે કે ઠીક છે અહીંયા આવો, અંદર મૂકી જાઓ. અને પછી અંદર જઈને બંને બાળક ત્યાં પ્રસાદ મૂકી દે છે. તો પછી માતાજી જોઈ છે તો બંનેની જે બેક હોય છે, પીઠ હોય છે એની ઉપર ખૂબ નિશાન હોય છે. તો મારવાનો ખૂબ નિશાન હોય છે. તો માતાજી પૂછે છે કે આ શું થયું છે તમારી બંનેની પીઠ ઉપર? તો બંને બાળકો કહે છે કે અમને ને માર પડી છે. તો માતાજી કહે છે અરે એટલા નાના નાના બાળકો છો, કોણે માર્યું તમને? તો કહે છે અમારા ગુરુએ માર્યો. તો પછી એ માતાજીને ખૂબ આશ્ચર્ય થાય છે કે અરે મારા જે પતિ છે, મારા જે સ્વામી છે એટલા ક્રૂર પણ છે, કેટલા સુંદર કેટલા બાળકો છે અને કેટલા નિર્દોષ બાળકો છે, એમને આવી રીતે મારે છે, કેટલા ક્રૂર કહેવાય. તો મનમાં વિચાર કરે છે અને પછી એ બાળકો ત્યાંથી જતા રહે છે. થોડીક વાર પછી ત્યાં અર્જુનાચાર્ય ઘરમાં આવે છે અને ઘરમાં આવીને જયારે અંદર જાય છે તો જોઈ છે તો કહે છે કે આ બધું શું છે, આ બધું પ્રસાદ કોણે મોકલ્યું? તો એમના પત્ની કહે છે તમે તો મોકલ્યું છે. તો અર્જુનાચાર્ય કહે છે મેં નથી મોકલ્યું, કોણ આવ્યું હતું આ દેવા માટે? તો એમના પત્ની કહે છે કે 2 બાળકો આવ્યા હતા અને એ કહેતા હતા કે તમે એમના ગુરુ છો, એ તમારા શિષ્ય છે, એ આટલું બધું પ્રસાદ એ બંને જણા લઈને આવ્યા છે અહીંયા અને મને પૂછતા હતા તો મેં કીધું કે અહીંયા મૂકી દો. અને પછી મેં જોયું તમે તો આટલા નાના નાના બાળકોને તમે આવી શિક્ષા કરો છો, આવું તમે કેવી રીતે કરી શકો? અને પછી એ બોલવાના શરૂ થાય છે. તો અર્જુનાચાર્યને તો કાંઈ સમજ નથી પડતી. એ કહે છે કે 1 મિનિટ ઉભા રહો, તમે શું કહી રહ્યા છો? મને તો કાંઈ જ ખબર નથી પડતી. કોની વાત કરો છો તમે? કોણ આવ્યું હતું અને મેં શું કર્યું છે? તો પછી માતાજી કહે છે કે
આટલા નાના બાળકોને તમે આવી શિક્ષા કરી, પીઠ ઉપર એટલા નિશાન હતા. મેં પૂછ્યું તો ત્યારે એમણે જણાવ્યું કે તમે એમને માર્યું છે, આવી શિક્ષા કરો છો તમે? તો કે છે કે ના, મેં તો કોઈને નથી માર્યું. પછી યાદ કરવાની કોશિશ કરે છે કે આ ઘટના કેવી રીતે બની શકી હોય. તો પછી એમને ક્લિક થાય છે કે અરે હા, મેં આ જે શ્લોક હતું ભગવદ્ ગીતાનો, તો એ 2 લાઈન જે છે એ કટ કરી નાખી હતી. ત્યારે કહે છે કે કેવા હતા એ બાળકો? તો એમના પત્ની કહે છે કે એટલા સુંદર હતા. એક ગૌરવર્ણ હતા, એક શ્યામ વર્ણ હતા. એ બંને જણા એટલા સુંદર હતા અને બહુ સુંદર હતા. તો એવા બાળકો, નિર્દોષ બાળકો હતા. તો ત્યારે એ કહે છે કે અરે, આ તો કૃષ્ણ ને બલરામ હતા. કૃષ્ણ ને બલરામ સાક્ષાત આવ્યા. પછી એમને રિયલાઇઝ થાય છે કે મેં તો ગલત કર્યું. તો પછી શોધે છે કે અરે બુક ક્યાં છે, અને બુકમાંથી જે લાઈન કટ કરી હતી તે મટાડી છે. અને કહે છે કે ના ના, ભગવાન તો બરાબર કહે છે. તો અર્જુનાચાર્ય જે અનન્ય ચિંતયંતોમાં કે અનન્ય ભાવથી ભગવાનને ભજતા હતા, ભગવાન એમની માટે જરૂરથી આવી છે. એમની પાસે જે છે એ છે કે હા, બરાબર કહે છે ભગવાન, યોગક્ષેમમ વહામ્યહમ. ભગવાન રક્ષણ કરે છે અને જે વસ્તુની જરૂર છે એમની પૂર્તિ અવશ્ય કરે છે. કૃષ્ણ અને સુદામા લીલા. હવે કૃષ્ણજી અને સુદામાજી જયારે નાના હતા, આ ઘટનાનો આઈ થિંક બધાને ખ્યાલ હશે. કોઈ શેર કરવા માંગશે આ ઘટના? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અશિતા માતાજી, તમે રિપીટર છો ને, તમે શું? હા, હરે કૃષ્ણ માતાજી. હા, એટલે કૃષ્ણ ભગવાન અને સુદામા જ્યારે સંદીપની ઋષિના આશ્રમમાં હતા ત્યારે સાથે, અને તે વખતે એકવાર એમને લાકડા કાપવા જવાનું હતું ત્યારે ગુરુ માતાએ એમના માટે, એટલે એ એકચ્યુઅલી એ તો એનું બેક સ્ટોરી છે, પણ ત્યાં ભણીને છૂટા પડ્યા પછી જ્યારે સુદામાજી બ્રાહ્મણ હતા અને બહુ દરિદ્ર હતા અને ભિક્ષા માંગીને એમનું ગુજરાન ચલાવતા હતા એવી રીતે, પણ એમના પત્ની જે હતા એ લોકો બધા એમને એકવાર કહે છે કે તમે આવી રીતે કૃષ્ણ ભગવાન જે તમારા મિત્ર છે જે અત્યારે દ્વારકાના રાજા બની ગયા છે, તો પછી તમે આટલા દરિદ્ર છો તો તમે મિત્ર પાસેથી મદદ કેમ નથી માંગતા એમ. તો સુદામાજી એમના પત્નીના કહેવાથી ને એમને લાગ્યું કે હું એકવાર જઈને મળી આવું, એટલે એમના માટે પૌવાની પોટલી કે એવું કંઈક લઈને એમને કંઈક તો આપીશ શું કરીને લઈને જાય છે, અને ત્યાં પહોંચે છે તો બહાર જ એમને દ્વારપાળ રોકે છે કે કોણ છો તમે. એમની કન્ડિશન જે હતી બ્રાહ્મણ તરીકેની, તો કે આવું એમનો મિત્ર છું એવું કીધું, પણ કહે છે કે કેવી રીતે એમનો આવો મિત્ર હોઈ શકે એમ. પણ સુદામાજી જ્યારે કહે છે કે તમે એકવાર કૃષ્ણને પૂછી તો જુઓ એમ, એટલે પછી અંદર જઈને જ્યારે પૂછે છે તો કૃષ્ણ ભગવાનને ખબર પડે છે. એમને તો ઓબ્વિયસલી બધી ખબર જ હોય, પણ જ્યારે એમને રિયલાઇઝ થાય છે કે મારો બાળપણનો મિત્ર સુદામા પર આવીને ઊભો છે, ત્યારે એમને જે એમને હૃદય એમનું મિત્ર પ્રેમથી ઉભરાય છે ને એ દોડતા સુદામાજીને મળે છે ને પછી એમને અંદર લાવે છે, એમના ચરણ પખાડે છે ને લક્ષ્મીજી બાજુમાં ઊભા જોતા હોય છે કે ભગવાન એટલે મિત્ર ભાવે એમની અહીંયા આગળ મિત્રતાની, અને પછી એમને લાવેલા પૌવા જે સંતાડેલા હતા એ પણ ખેંચીને ખાય છે, ને પછી સુદામા તો માગી નથી શકતા કશું, મળવા આવ્યા હોય છે તો મળીને ધરાઈ લે છે, પણ રિટર્નમાં જતા એમને પછી ખબર પડે છે કે એમનો જે ઝૂંપડી હતી તેનો મહેલ થઈ ગયો હતો, અને મહેલમાં બધી જ વ્યવસ્થા હતી ને બધું હતું, પણ છતાં પણ એ પોતે બ્રાહ્મણ તરીકે એમની જે ડ્યુટીઝ હોય છે એ રીતે જ લાઈફ ભક્તિ કરવામાં પાછળથી પડતા બધું ભલે મળી ગયું છતાં પણ એમ. અને તો એ તો દુર્વાસા મુનિનો જે શ્રાપ હતો એ હું આગળ બોલવા જતી હતી, પણ એનું અત્યારે કોઈ કોન્ટેક્ટ નથી લાગતો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ વર્ણન કર્યું તમે. બાળપણના મિત્રો હોય છે કૃષ્ણ અને સુદામાજી સાંદીપની ઋષિમાં
ઋષિના આશ્રમમાં જયારે શિક્ષણ લે છે, એક દિવસ લાકડા કાપવા જાય છે અને એમની ગુરુ માતા જે છે સાથે ચણા આપે છે બંને માટે. તો એકવાર ખૂબ વાવાઝોડું આવે છે, વરસાદ આવે છે, તો ઝાડ ઉપર બંને મિત્રો બેસી જાય છે. તો કૃષ્ણને ઊંઘ લાગી જાય છે, તો સુદામા જે છે એ કૃષ્ણના જે એમના જે શું કહેવાય કે એમના હિસ્સાના જે ચણા હતા એ પણ આરોગી જાય છે. તો કહેવાય છે કે એટલા માટે એમને ખૂબ દરિદ્રતા આવી હતી. આ બધી ભગવાનની લીલાઓ છે એકચ્યુઅલી. તો જયારે એ મોટા થઈ જાય છે, ખૂબ દરિદ્ર બ્રાહ્મણ હોય છે, એમની પત્નીના કહેવા અનુસાર, જેવી રીતે માતાજીએ પૂરી ઘટના ઓલરેડી ડિસ્ક્રાઇબ કરી છે. તો પછી જયારે એ કૃષ્ણ પાસે જાય છે, તો કૃષ્ણ પોતે જો કે ચરણ પખાડે છે સુદામાજીનો, કારણ કે ભક્તોની સેવા કરવું, અર્જુનજી માટે પણ સારથી બન્યા છે ને, તો ભક્તોની સેવા કરવું ભગવાનને બહુ જ ગમે છે. તો ક્યારે પણ એ મોકો નથી છોડતા. તો સુદામાજીના ચરણ પોતે પખાડે છે, રૂકમિણીજી ચામર ઝુલાવે છે, બધી રાણીઓ એમની સેવા કરે છે. તો બસ થોડાક પૌવા ખાધા હતા, એની બદલામાં તો કેટલું બધું આપી દે છે. પછી રૂકમિણીજી એમની પાસેથી લઈ લે છે, કારણ કે એમને ખબર હતી કે હજી જો પૂરા પૌવા ખાઈ લેશે તો આરોગી લેશે જો ભગવાન, તો 3 લોકનું બધું ઐશ્વર્ય સુદામાજીને આપી દેશે. એટલે રૂકમિણીજી વચમાં જ લઈ લે છે કે અમને નહીં આપો સ્વામી, તમે એકલા જ આરોગશો, આવી રીતે. તો સુદામાજીને કેટલું બધું ઐશ્વર્ય આપ્યું ભગવાને. તો ભક્તને કઈ માંગવાની જરૂર પડતી નથી ભગવાન પાસે. ભગવાન જેવી રીતે કહ્યું ને કે યોગક્ષેમમ વહામ્યહમ, જેની જરૂર હોય છે એની પૂર્તિ કરે છે અને જે છે એનું રક્ષણ કરે છે. બસ આપણી પાસે એટલો અનન્ય ભાવ હોવું જોઈએ ભગવાનની ભક્તિ કરવા માટે. ભગવાન શું માંગે છે આપણી પાસેથી? આપણું મન માંગે છે અને અનન્ય ભક્તિની વારંવાર વાત કરે છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો. હે કુંતી પુત્ર, જે મનુષ્યો અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે. તો કોઈ જો આ શ્લોક વાંચે 9.23, તો એ તો ગાંઠ જ મારી લે કે અરે વાહ, ભગવાને શું કીધું છે. કોઈની પણ પૂજા કરે, અન્ય દેવતાઓની, અમે તો બધા દેવતાઓની પૂજા કરીએ છીએ, બીજા દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ, તો અંતે તો ભગવાનની જ પૂજા કહેવાય ને. ભગવાન પોતે જ કહી રહ્યા છે 9.23 માં. તો શી જરૂર છે ફરીથી હવે કૃષ્ણની માળા જપો, કૃષ્ણનું નામ લો, કૃષ્ણની ભક્તિમય સેવા કરો? ભગવાને કીધું છે જે કાંઈ પણ કરીએ છીએ ભગવાનની સેવા ગણાય. પણ અડધો શ્લોક છે આ તો. બાકીનો જે આગળનો શ્લોક છે એમાં ભગવાન શું કહી રહ્યા છે કે પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વક ની, અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. કે યજંત્ય અવિધિપૂર્વક, ભગવાન કહી રહ્યા છે કે પરોક્ષ રીતે એટલે ઇનડાયરેક્ટલી તો મને જ પૂજા, મારી જ પૂજા કરે છે, પણ આ શું છે કે અવિધિપૂર્વકમ કહેવાય, કે આ યોગ્ય ન કહેવાય. તો પછી આપણને ખબર પડે, પૂરો શ્લોક જો આપણે જોઈએ ત્યારે ખબર પડી છે કે ભગવાન કહી રહ્યા છે કે અવિધિપૂર્વક છે. તો દેવી દેવતાઓની પૂજા કરો અને કૃષ્ણની પૂજા કરો, બધા એક જ છે, બધા દેવતાઓ, બધા ભગવાન એક જ છે, કોઈની પણ પૂજા કરો. આ જે મત છે એનું અહીંયા ભગવાન પોતે જ ખંડન કરે છે. યાન્તિ દેવવ્રતા દેવાન પિતૃન્યાન્તિ પિતૃવ્રતા ભૂતાની યાન્તિ ભૂતેજ્યા યાન્તિ મધ્યાજીનો અપી મામ. જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવોમાં જન્મ પામશે, જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા જીવોમાં જન્મે છે, પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. તો ભગવાનના ધામમાં કોણ જઈ શકે? હવે આપણને થાય કે કોને બધું એક જ હોય, બધા એક જ, ભગવાન એક જ છે, કોઈની પણ પૂજા કરો. આવું નથી. ભગવાન પોતે અહીંયા કહી રહ્યા છે કે તમે જો દેવોની પૂજા કરશો તો તમે ક્યાં પહોંચશો? દેવોના લોકમાં. હવે દેવોનો લોક આ જે 14 લોકમાં જ આવે છે ને, દેવોનો લોક પણ આપણે જોયા ને, ઉચ્ચતર જે લોક હતા, સ્વર્ગલોક, મહરલોક, સતલોક, એ બધા ઉચ્ચતર લોકમાં હતા. તો એ બધા જ લોકો કેવા છે? તો અશાશ્વતમ છે. તો બધાનો વિનાશ તો થવાનો જ છે અને ત્યાં નિત્ય આનંદ નથી. તો ભગવાન દેવોને ભજીશું તો દેવોના લોકમાં જઈશું, પિતૃઓને ભજીશું તો પિતૃઓના લોકમાં જઈશું, અને ભૂત પ્રેતને જે ભજે છે એવા લોકમાં જાય છે. પણ જે ભગવાનને ભજે છે એને જ ફક્ત ધામમાં એન્ટ્રી મળે છે અને ભગવાનની લીલામાં એ સહભાગી થઈ શકે છે. હવે આવું નથી કે તમને જવું તો છે વૃંદાવન અને તમે કહેશો કે અમે ટિકિટ વૃંદાવનની નથી લીધી, અમે તો ટિકિટ ટ્રેનમાં તમે બેસી જાઓ તો બધી ટ્રેન એક જ જગ્યા જાય છે, બધી વૃંદાવન જ પહોંચાડી દેશે. ભલે ને અમદાવાદની ટિકિટ હોય અથવા મુંબઈની ટિકિટ હોય, તો તમે વૃંદાવન પહોંચી શકો ખરા? ન પહોંચી શકો ને.
તો જ્યાંની ટિકિટ હોય ત્યાં જ આપણે પહોંચીએ. તો જેને ભજીએ એ જ લોકને આપણે પ્રાપ્ત કરી શકીએ. આ જ પિક્ચર અહીંયા આપેલું છે કે દેવી દેવતાઓને ભજીશું તો તેમના લોકમાં જઈશું અને ભગવાનને ભજીશું તો ભગવાનના લોકમાં. 9.26 માં ભગવાન કહે છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ પરિતમ અશ્નામિ પ્રેતાત્મનઃ. જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ ફૂલ ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. હવે કોઈને થઈ શકે કે શું કામ ભોગ ધરાવવાનું છે, તો ત્રીજા જ અધ્યાયમાં એક તો ભગવાને કીધું હતું કે જે યજ્ઞ શિષ્ટાસીના સંતો કે જે ભોગ ધરાવ્યા વગર જે જમે છે એ પાપ ખાય છે. મને અર્પણ કર્યા વગર જે સાયકલ જોઈ હતી ફૂડ સાયકલ કે વરસાદ આવે છે, વરસાદથી અનાજ ઉગે છે, એ ખાઈને બધા જે ભૌતિક શરીરો છે બધા જીવો છે એમનું પોષણ થાય છે અને પછી એ જયારે ભોજન મળે છે ત્યારે એ ભગવાનને અર્પણ કરીએ તો યજ્ઞ એટલે કે ભગવાનને અર્પણ કરવું, તો એનાથી ફરીથી વરસાદ આવી શકશે. આખી સાયકલ જ છે. તો ભગવાનને જયારે ભોગ અર્પણ કરીએ છીએ ત્યારે જ આ સાયકલ પૂરી થાય છે. તો ત્રીજા અધ્યાયમાં પણ ભગવાને કીધું હતું અને અહીંયા 9.26 માં પણ ભગવાન કહે છે. હવે આપણને એમ થાય કે બીજા દેવતાઓને ભજીએ, બીજા દેવતાઓનું યજ્ઞ કરીએ, કેટલી બધી યજ્ઞો કરવામાં કેટલું બધું સામાન જોઈએ છે, કેટલી બધી શુદ્ધતા જોઈએ છે. તો અહીંયા પણ ભગવાન કહી રહ્યા છે કે મને પણ તારે અર્પણ કરવાનું છે. પણ ભગવાનની જે ભક્તિ છે એ કેટલી સરળ છે. જો એક તો દેવી દેવતાઓની ભક્તિ કરીશું તો એમના ધામની પ્રાપ્તિ થશે, દેવી દેવતાઓના લોકમાં પ્રાપ્તિ થશે. અને કેટલું બધું આપણને કરવું પડશે કે યજ્ઞ કરવું છે, એટલા બધા શુદ્ધ બ્રાહ્મણો ગોતો, શુદ્ધ જગ્યાઓ ગોતો, શુદ્ધ હવિષ્ટ ગોતો, આવી બધી અને વિધિ વિધાન પૂર્વક વેદોમાં જે આપેલું છે, મોસ્ટલી વેદોમાં જે આપેલું છે એ સકામ કર્મ માટે કે કોઈ કામના માટે યજ્ઞ કરવાની ત્યાં બધી વિધિઓ આપેલી છે. તો એ ફોલો કરીશું ત્યારે જઈને દેવતાઓને લોકના પ્રાપ્ત કરી શકીશું. પણ ભગવાનને ભજવું કેટલું સરળ છે કે 9.26 માં ભગવાન કહી રહ્યા છે કે પત્રમ તું મને કોઈ પત્ર અર્પણ કરી દે, કોઈ પણ પર્ણ છે, તુલસીનો પર્ણ છે એ અર્પણ કર. પુષ્પમ કોઈ ફૂલ મને અર્પણ કરી દે, ફલમ કોઈ ફળ લાવીને અર્પણ કરી દે. એ પણ નહીં થાય તો જલ તો બધાની પાસે છે જ નહીં, તોયમ એટલે કે જલ તો બધાની પાસે ઇઝીલી અવેલેબલ છે તો એ અર્પણ કરી દે. પણ પ્રેમ સાથે શરત શું છે ત્યાં કે તદહમ ભક્ત્યુપરીતમ કે ભક્તિ, આ એક જ શ્લોકમાં 2 વાર ભક્તિ શબ્દ આવે છે. તો ભક્તિયુક્ત અગર તો મેઇન ઇન્ગ્રેડિયન્ટ જે છે એ શું છે ભક્તિ છે. તો ભક્તિ 2 વાર ભક્તિ યુઝ થઈ છે ને યો મે ભક્ત્યા પ્રયચ્છતિ અને તદહમ ભક્ત્યુપરીતમ. તો મેઇન ઇન્ગ્રેડિયન્ટ એમાં છે ભક્તિ. જો ભક્તિ ભાવપૂર્વક આપણે ભગવાનને કંઈ પણ અર્પણ કરીએ છીએ તો ભગવાન એનું જરૂરથી સ્વીકાર કરે છે. તો ભગવાન જયારે પોતે આપણને કહે છે કે હું સ્વીકારું છું, આપણને ભોગ ધરાવવામાં શું પ્રોબ્લેમ છે? તો હવે ભગવાન માટે તો આપણે જયારે પણ બનાવીને રસોઈ તો આપણને આવું ભાવ હોવું જોઈએ કે આપણે આ ભગવાન માટે બનાવી રહ્યા છીએ અને પૂર્ણ ભક્તિભાવથી. હવે ભગવાન જે છે આપણી શાક રોટલીમાં તો એમની જરાય નહીં, કારણ કે એમનું જે ધામ છે બ્રહ્મ સંહિતામાં ભગવાન બ્રહ્માજી જયારે વર્ણન કરે છે ત્યારે આપણને ખબર પડે કે સહસ્ત્ર લક્ષ્મી એમની સેવામાં ત્યાં હાજર છે. તો એમની પાસે કોઈ ચીજની કમી નથી, એ પોતે ભગવાન છે. પણ આપણે જયારે પ્રેમથી એ સ્વીકાર કરીશું તો શું થશે કે આપણા જે પાપ કર્મ છે એ કર્મ ફળો છે એ બધા બળીને ભસ્મ થતા જશે અને આપણું શુદ્ધિકરણ થશે. આ જો ભક્ત કેટલી સરસ રીતે ભગવાનને પ્રેમપૂર્વક અર્પણ કરે છે. એટલે અમે તમને કહીએ છીએ કે લેવલ 1 માં તમે આવ્યા છો તો જરૂરથી તમે ભોગ લગાવવાનું શરૂ કરવું જોઈએ. જે કંઈ પણ આપણે બનાવીએ, જેટલી ટાઈમ આપણે જમીએ છીએ એટલી ટાઈમ પહેલા ભગવાનને અર્પણ કરવાનું છે. અને એક ભોગ મંત્ર કરીને પણ આવે છે, ભોગ મંત્ર બોલીએ છીએ આપણે અને એની પાછળ 10 મિનિટ જેટલો સમય હોય છે કે ભગવાન પાસે રાખવાનું હોય છે. અને ત્યાં સુધી થઈ શકે તો માળા જપ કરવું અથવા તો કોઈ કીર્તન કરવું અને પછી જે પણ આપણે ભગવાનને અર્પણ કર્યું છે ને ભોગના રૂપમાં એ બધું આપણું જે બાકીનું ભોજન છે એમાં મિક્સ કરી દેવાનું. દાળ હોય એ દાળના તપેલીમાં મિક્સ કરી દેવાનું અને શાકમાં આવી રીતે બધું મિક્સ કરી દેવાનું, જેથી પ્રસાદ રૂપે આ ઘરના બધા સભ્યોને મળી જાય. હમણાં જે કૃષ્ણે વાત કરી છે પત્ર પુષ્પ ફલ અને જલ. વિડીયો ઓન. હરે કૃષ્ણ. તો અહીંયા જે છે ડિવોટીઝ હુ ઓફર્ડ વિથ લવ, તો ભગવાનને જેણે પ્રેમપૂર્વક અર્પણ કર્યું છે એ બધા જે ભક્તો છે એમની ઘટનાઓ છે. તો પહેલી ઘટના કઈ છે
હરે કૃષ્ણ. હમણાં જ ડિસ્કસ કરી આપણે પેલી જે સુદામા વાળી. સુદામા કૃષ્ણ સુદામાજી જે કૃષ્ણજીને અર્પણ કર્યા હતા. બીજી ઘટના સબરી સબરી જે રામને સબરી એના બોર માતા ખવડાવે. રામને બોર ખવડાવે છે. તો શબરીજીને કેટલો વિશ્વાસ હોય છે કે એમને ખબર હતી એમના જે ઋષિ જે ગુરુ હતા માતંગ ઋષિ એમણે કીધું હતું કે તમારા રામ એક દિવસ આવશે તારી કુટિયામાં. તો એટલા માટે પૂર્ણ જીવન એમની રાહ જોયા કરે છે અને કેટલા ભક્તિભાવથી અર્પણ કરે છે. તો એઠા બોર પણ ભગવાન સ્વીકાર કરી દે છે. અને ત્રીજી ઘટના ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર જયારે ખબર પડી કે કોઈ હવે મારી સહાયતા નહીં કરે, મારી પત્ની અથવા મારા બાળકો કોઈ મારી સહાયતા માટે નથી આવવાનું, જ્યારે છેલ્લે ખબર પડે છે ત્યારે છેલ્લે 1000 વર્ષ સુધી આ યુદ્ધ ચાલે છે મગર સાથે. ત્યારે છેલ્લે જે તલાવ હોય છે એમાંથી એક પુષ્પ, કમળનો એક પુષ્પ લઈને સૂંઢમાં અને ભગવાનને યાદ કરે છે, અર્પણ કરે છે. શરણાગતિ જ્યારે સ્વીકારે છે તો તરત જ ગરુડ ઉપર સવાર થઈને ભગવાન એમની સહાયતા કરવા માટે એક ક્ષણ નથી લગાવતા ને તરત જ આવી જાય છે. વોટ ઇઝ પ્રસાદમ? તો પ્રસાદમની હમણાં જે વાત કરી કે જ્યારથી આપણે બનાવવાનું શરૂ કરીએ ત્યારથી મનમાં ભાવ હોવું જોઈએ. કારણ કે ભગવાનને શું જોઈએ છે? આપણું મન જોઈએ છે, આપણો ભાવ જોઈએ છે, આપણી ભક્તિયુક્ત ભાવ જે છે એ જ ભગવાનને જોઈએ છે. બાકી આપણા શાક રોટલીમાં ભગવાનને જરાય ઇન્ટરેસ્ટ નથી. ભગવાન પરમ ભોગતા છે, એમની પાસે તો કેટલો બધો ભોગ લગાવવા વાળાઓની પણ કમી નથી. હજારો સહસ્ત્ર જે લક્ષ્મી છે એ એમની સેવામાં હાજર છે. પણ ભગવાન આપણું પ્રેમયુક્ત જો આપણે આપીશું તો ભગવાન એ ગ્રહણ કરશે અને આપણી શુદ્ધિકરણ થશે અને ધામમાં જવા માટે આપણે એમ કહેવાય છે કે આપણામાં ન્યુરોન્સ હોય છે તો એ એક આધ્યાત્મિક એમાં સેલ્સ પણ હોય છે. તો આધ્યાત્મિક સેલ્સ નું પોષણ ક્યારે થાય છે? જ્યારે આપણે ભગવાનને અર્પણ કરેલું પ્રસાદ ગ્રહણ કરીએ છીએ. તો બનાવીએ ત્યારથી જ મનમાં ભગવાન માટે ભાવ હોવો જોઈએ કે હું આ મારા ભગવાન માટે બનાવી રહી છું અને પૂર્ણ પ્રેમ ભક્તિયુક્ત ભગવાનને અર્પણ કરવાનું. અને પછી એની પાછળ જેવી રીતે મેં તમને કીધું હતું ને, તમને હવે સવાલ આવી શકે કે ભોગમાં કેટલું અર્પણ કરવાનું છે ભગવાનને? તો જનરલી એમ કહેવામાં આવે છે કે 16 વર્ષનો જ્યારે બાળક થઈ જાય છે તો 16 વર્ષની ઉંમરનું જે બાળક છે એને જેટલી થાળી આપણે પીરસીને આપીએ છીએ એટલી ક્વોન્ટિટીમાં પીરસવાની અને ભગવાન સામે અર્પણ કરવાનું. તો એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ જે ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે એ શું કહે છે કે કૃષ્ણ બિન ભક્તના હાથમાંથી કંઈ પણ સ્વીકારતા નથી. તેમણે શા માટે સ્વીકારવું જોઈએ? તેમને ભૂખ નથી, તેમને કોઈ ખોરાકની જરૂર નથી. જે અભક્ત છે, બિન ભક્ત એટલે અભક્ત છે, એમની પાસેથી કૃષ્ણ કંઈ પણ સ્વીકારતા નથી. ભલે ને તમે 56 ભોગ લગાવો પણ જો એમાં પ્રેમ નથી તો અને ભક્તિભાવ નથી તો કૃષ્ણ એનો સ્વીકાર નથી કરતા. અને શું કામ કરે? તે માત્ર ભક્તિ સ્વીકારે છે, બસ એ મુખ્ય મુદ્દો છે. તેથી વ્યક્તિએ ભક્ત બનવું પડશે. તો કૃષ્ણને આપણે ભગવદ્ ગીતાને ક્યારે સમજી શકીશું? જ્યારે આપણે ભક્ત બનીશું, ભક્તિમય સેવા કરીશું, ત્યારે જ આપણે ભગવદ્ ગીતાને સમજી શકીશું. તો પ્રસાદ ગ્રહણ કરવાથી શું થાય છે? આપણા મનને શુદ્ધ કરવા માટે, ભક્તિમાં આગળ વધવા માટે અને મગજમાં જે સૂક્ષ્મ આધ્યાત્મિક પેશીઓ છે એ વિકસાવવા માટે. વાય ઈટ પ્રસાદમ. શું કામ આપણે પ્રસાદમ ગ્રહણ કરવું જોઈએ? તો એના આ બેનિફિટ છે કે આપણા મનને શુદ્ધ કરે છે અને આપણી જે આધ્યાત્મિક જે ટિશ્યુઝ અને સેલ્સ છે એને એ પોષણ આપે છે. અને ભક્તિમાં જો આપણને આગળ વધવું છે તો પ્રસાદ આપણે જરૂરથી પ્રસાદ જ આરોગવું જોઈએ. એવું કહેવામાં આવે છે કે ભક્તિમાં ખૂબ આગળ જઈને પ્રગતિ કરવી છે ને તો એને પ્રસાદ સિવાય એટલે કે જે કંઈ પણ કૃષ્ણને ઓફર કરેલું નથી એના સિવાય કંઈ પણ મોઢામાં નાખવું ન જોઈએ. તો ધીરે ધીરે એ સ્ટેજ સુધી આપણે પહોંચી શકીએ. પણ જો સ્ટાર્ટિંગ આપણે જે કંઈ પણ ખાઈએ છીએ, જે કંઈ પણ બનાવીએ છીએ, બસ એ નિરામિષ હોવું જોઈએ કે શુદ્ધ સાત્વિક હોવું જોઈએ, કાંદા લસણ વગરનું હોવું જોઈએ. એ ભગવાનને અર્પણ કરવાનું. પ્રભુપાદ જે છે એ કેવી રીતે એમને સક્સેસ મળ્યું હતું? બધા જે એટલા બધા જે એડિક્ટેડ લોકો હતા, બધા વ્યસનથી ભરપૂર હતા, એવા લોકોમાં જઈને એમણે કેવી રીતે ભક્ત બનાવી શક્યા? તો કારણ કે એ કૃષ્ણ માટે પ્રસાદ બનાવતા પ્રભુપાદજી અને ખૂબ પ્રેમ અને ભક્તિભાવથી કૃષ્ણને ઓફર કરતા અને પછી એ પ્રસાદનું વિતરણ કરતા
જે ત્યાં હિપ્પીઓ હતા, જે પૂરા વ્યસની હતા, દિવસ રાત્ર વ્યસનમાં ડૂબેલા હોય, તો પ્રસાદ ધીરે ધીરે જયારે એ ખાતા ગયા ત્યારે શું થયું, તો એમની ચેતનામાં શુદ્ધિ આવતી ગઈ અને એવી રીતે અલ્ટિમેટલી એ લોકો શુદ્ધ ભક્ત બની ગયા, કે ધોતી કુર્તા અને તિલક કંઠીમાળા ધારણ કરીને અને જે કાંઈ પણ 4 રૂલ્સ પ્રભુપાદે બતાવ્યું, પછી 16 માળા કરવાનું પ્રભુપાદે જણાવ્યું, એ બધું એ ફોલો કરતા. હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. તો ભગવાન કહે છે કે તું જે કંઈ પણ ખાય છે ને, એ કેટલી સિમ્પલ છે કૃષ્ણની ભક્તિ, કે આપણે ભોજન તો રોજ જ કરીએ જ છે, તો એ બસ ભગવાનને ઓફર કરવાનું છે અને એ જ પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરવાનું છે. અને એવું પણ ભગવાને કઈ ડિમાન્ડ નથી કરી કે મારી માટે આ જ બનાવો તે જ બનાવો. જે કંઈ પણ આપણે બનાવીએ છીએ ભગવાન કહે છે કે પ્રેમ અને ભક્તિથી આપશો તો હું સ્વીકાર કરીશ. તો જે તમે કરો છો, દાન કરો છો અથવા તપસ્યા કરો છો, એ બધું શું કરવાનું છે, તો ભગવાનને સમર્પણ કરવાનું છે. કેવી રીતે સમર્પણ કરવાનું છે, કે એના ફળ પ્રતિ અનાસક્ત થઈને, કે કોઈ પણ કર્મફળની આશા કર્યા વિના અને ભગવાનને સમર્પિત કરીને. જે કંઈ પણ એક એક્ઝામ્પલ લીધું હતું આપણે, કે જ્યારે કોઈ અન્નદાન કરે તો એવી ભાવના મનમાં હોવી જોઈએ કે ભગવાન તમારી કૃપાથી મારી પાસે બીજાઓ કરતા થોડુંક વધારે છે અને એટલે હું તમારી કૃપાથી આ દાન કરી શકી છું. તો એવી ભાવના મનમાં હોવી જોઈએ અને બધું જે કંઈ પણ કરીએ છીએ કૃષ્ણને અર્પણ કરવાનું છે. હું ન તો કોઈનો દ્વેષ કરું છું, ન તો કોઈનો પક્ષપાત કરું છું. હું સર્વ પ્રત્યે સમભાવ યુક્ત છું, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. હવે પહેલા સેન્ટેન્સમાં ભગવાન શું કહી રહ્યા છે, કે હું કોઈનો પક્ષપાત નથી કરતું કે અને દ્વેષ પણ નથી કરતો. અને બીજા સેન્ટેન્સમાં ભગવાન કહે છે, બીજા જ વાક્યમાં કહે છે કે પણ જે ભક્તિ ભાવે મારી સેવા કરે છે ને તે મારો મિત્ર છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે થોડીશી પાર્શિયાલિટી ભગવાન કરી રહ્યા છે. તો શું કામ કરી રહ્યા છે, કે કારણ કે ભક્તિ વિના કોઈ રસ્તો જ નથી કૃષ્ણને પ્રાપ્ત કરવાનો. તો જે અભક્ત છે એનો ભગવાન બધા માટે આમ જોવા જઈએ ને તો ભગવાન બધા માટે સમાન જ છે. ભગવાનના જે રોલ્સ છે બધા માટે સેમ જ હોય છે. બધા જીવ માત્ર અને બધા જીવ માત્રમાં પણ ભગવાન રહે છે ને. આપણે જોઈ શકીએ જે અભક્ત છે, જે ભગવાનને માનતા જ નથી, કૃષ્ણને એકદમ નાસ્તિક હોય, ભગવાન જેવો કોઈ તત્વ જ નથી એવું માને છે, એમને પણ ભગવાન એમનું પણ પાલન પોષણ કરે છે. અને તો પછી ભક્તને સહાયતા કરવા માટે તો ભગવાન જરૂરથી આવે જ છે. તો ભગવાન કહે છે કે જે મારો ભક્ત છે ને ભક્તિ ભાવે મને મારી સેવા કરે છે એ મારો મિત્ર છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે પ્રભુપાદજી છે પહેલા પિક્ચરમાં, તો પ્રભુપાદજીના માથા ઉપર હાથ રાખ્યું છે ભગવાને. પ્રભુપાદજી એમ કહેતા કે જ્યારે પણ ભગવદ ગીતા હોય કે ભાગવતમના ભાવાર્થ જ્યારે પણ લખતા ને ત્યારે એમ કહેતા કે મને કૃષ્ણએ મારા ખભા ઉપર હાથ રાખ્યું હતું, એવી રીતે એમની ફિલિંગ હતી. તો પ્રભુપાદ એ લખી શક્યા. અને બીજા પિક્ચરમાં જોઈ શકીએ તો બધા ગોપાળો છે ભગવાન સાથે. જો ભગવાન કોની સાથે રેસિપ્રોકેટ કરે છે, કોની સાથે આદાન પ્રદાન કરે છે, આપણને એમ થાય કે આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ, પણ જો પ્રેમ અને ભક્તિભાવપૂર્વક આપણે ભગવાનની સેવા કરીએ ને ત્યારે આપણને આ ફિલિંગ આવે કે ભગવાન આપણી સાથે જરૂરથી રેસિપ્રોકેટ કરે છે. જો ગોપબાળો છે એ બધા ભગવાન સાથે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. ભગવાનની લીલાઓનો એ એક હિસ્સો છે, ભગવાનને ખૂબ પ્રિય છે. કારણ કે જે ભગવાન સાથે ભક્તિમય સેવા કરે છે ભગવાન કહે છે કે એ મારો મિત્ર છે અને હું પણ એનો પ્રિય મિત્ર છું. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરિવાયેલું રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે આપણને એમ થાય કે કોઈ આપણને લાગે કે ભક્તિ કરે છે પણ જો પહેલાની જે એની કન્ડિશનિંગ કેવી હતી, પહેલાના કર્મો કેવા હતા, એના આધારે ક્યારે એનાથી ગલતી પણ થઈ જાય, ઘૃણાસ્પદ કાર્ય પણ થઈ જાય. તો એનું શું, તો ભગવાન કહે છે તો એને સાધુ જાણો, કારણ કે ભક્તિમય સેવામાં પરોવાયેલો છે. પણ આ જે પોતે કરે છે, જેનાથી પોતાથી મિસ્ટેક થઈ છે, એને પોતાને સાધુ માનવાનો નથી. આમાં આવો અર્થ છે કે એને પોતાને તો ગિલ્ટ ભાવના હોવી જ જોઈએ, આત્મગ્લાનીમાં એ બળતું જ રહેવું જોઈએ. એને તો ગિલ્ટ ભાવના હોવી જ જોઈએ. એને એમ ન માનવું જોઈએ કે ચલો મને સાધુ માનો, ભગવાને કીધું છે ને ભક્તિની સેવા કરું છું હું, ભલે ને મારાથી ગલતી થઈ ગઈ, ભૂલ થઈ ગઈ તો શું થયું, ઘૃણાસ્પદ કાર્ય કર્યું તો શું થયું, ચલો મને સાધુ માનો.
એમ એ ન કહી શકીએ, પોતે ન કહી શકીએ, પણ ભગવાન બીજાઓને કહી રહ્યા છે કે તમે એને સાધુ જેવો માનો. ભક્તિમય સેવામાં કાર્ય તો શરૂ કર્યું, ભક્તિમય સેવા કરવાની શરૂઆત તો કરી, એવી રીતે એને સાધુ માનવું જોઈએ, કારણ કે એ પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે અવસ્થિત છે. જગાઈ મધાઈની એક ઘટના હતી પિક્ચરમાં આપણે જે જોઈ ગયા હતા કે નિત્યાનંદ સ્વામી ને જગાઈ મધાઈ નામના જે બે બ્રાહ્મણો હતા, પણ એ ખૂબ દુષ્કર્મ કરતા હતા. તો નિત્યાનંદ સ્વામીને જ્યારે મારે છે ત્યારે ચૈતન્ય મહાપ્રભુને ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને એ સુદર્શન ચક્રનું આહ્વાન કરે છે. ત્યારે નિત્યાનંદ સ્વામી એમને રોકે છે કે ના ભગવાન, આ તમે શું કરી રહ્યા છો? દુષ્ટોને મારવા માટે નથી, કારણ કલયુગમાં જોવા જઈએ તો બધા દુષ્ટો જ છે, તો તમે કોને કોને મારશો આ કલયુગમાં? તમારો આ અવતાર ભક્તિનો પ્રસાર અને પ્રચાર કરવા માટે છે. ત્યારે પછી ચૈતન્ય મહાપ્રભુ એ પાછો મોકલી દે છે. તો આ ઘટના છે અહીંયા કે ભક્તિમય સેવામાં એની પાછળ આ સુધરી જાય છે જગાઈ મધાઈ. તો પહેલાની કન્ડિશનિંગના અકોર્ડિંગ જો ગલત કામ ક્યારે ભૂલથી થઈ પણ જાય તો પણ એને ક્ષમા કરવું જોઈએ. તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્રો, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. અહીંયા ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે કે તું ઘોષણા કર કે મારા ભક્તનો ક્યારેય વિનાશ નથી થતો. હવે શું કામ અર્જુનજીને કહે છે? પોતે પણ ઘોષણા કરી શકે છે ને, તો અર્જુનજીને શું કામ કહી રહ્યા છે? હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. ભક્તના મોઢેથી સાંભળીને લોકો વિશ્વાસ કરી શકે કે એને ભક્તના મોઢેથી સાંભળીને લોકો એની પર વિશ્વાસ કરી શકે એટલા માટે. હા, પોતે પણ કરી શકે ને, પણ પોતે શું કામ નથી કહેતા? ભક્તના મોઢેથી બોલાવવા માંગે છે. હા, ભગવાનને ખૂબ ગમે છે એમના ભક્તોને ગ્લોરીફાઈ કરવું, ભગવાનને ખૂબ ગમે છે. અને બીજો એ કે ભગવાન કહે છે કે ભગવાનને એવું છે કે મેં જો વચન આપ્યું, મેં જો ઘોષણા કરીને મેં જો વચન આપ્યું તો ક્યારે ક્યારે હું એનું ખંડન પણ કરી શકું, પણ ભક્ત જો કરે તો એને હું ક્યારે પણ ખંડિત થવા દેતો નથી. કે દાખલા તરીકે મહાભારતનું જયારે યુદ્ધ થયું હતું ત્યારે ભીષ્મ પિતામહ સામે અર્જુનજીનું રક્ષણ કરવા માટે ભગવાને તો વચન આપ્યું હતું ને કે હું નિશસ્ત્ર રહીશ, કોઈ પણ શસ્ત્ર નહીં ઉપાડીશ, પણ તોય ભગવાને જે રથનું ચક્ર હતું એ ઉપાડીને ભીષ્મ પિતામહની પાસે સમક્ષ ગયા હતા. એ શું કહેવાય કે યુદ્ધ કરવા માટે ભીષ્મ પિતામહની સમક્ષ રથનું પૈડું લઈને ગયા હતા. તો કારણ કે પોતે વચન આપ્યું હતું તો પણ એનું ખંડન કરી દીધું. તો એવી રીતે જો ભક્ત જો કરે ઘોષણા તો એનું ક્યારે પણ ખંડન ભગવાન નથી કરતા. શું કામ એ કર્યું હતું? એની પાછળ એક રીઝન એ હતું કે ભીષ્મ પિતામહ જે હતા ને એમને એ ભગવાનને વીર રસમાં ખૂબ પ્રેમ કરતા હતા. બધા અલગ અલગ રસમાં ભગવાનને પ્રેમ કરે છે ને, કોઈ વાત્સલ્ય ભાવમાં કરે, કોઈ માધુર્ય ભાવમાં, કોઈ સાખ્ય ભાવમાં, કોઈ દાસ્ય ભાવમાં. તો એવી રીતે જે ભીષ્મ પિતામહ હતા એ વીર રસમાં ભગવાનને ખૂબ પ્રેમ કરતા હતા. તો એમની ઈચ્છા હતી કે મારી સામે શસ્ત્ર ઉપાડી. એ તો ભગવાન એમની ભીષ્મ પિતામહ પણ એમના ભક્ત હતા. 12 મહાજન ભાગવતમાં વર્ણન આવે છે. જે 12 મહાજન છે એમાં ભીષ્મ પિતામહનું પણ નામ આવે છે. તો ભીષ્મ પિતામહની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાને પોતાના વચનનું ખંડન કરી નાખ્યું અને રથ રૂપી શસ્ત્રને ઉપાડ્યું હતું. તો પણ જો ભક્ત વચન આપે તો ભગવાન એનું ક્યારેય ખંડન ન કરે. એટલે ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે કે તું ઘોષણા કરી દે કે મારા ભક્તનો ક્યારે પણ વિનાશ નથી થતો. ન મે ભક્ત પ્રનશ્યતિ. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે. મારો ભક્ત થાવ અને મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. હવે ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરી શકીશું? તો ભગવાન કહે છે કે નિત્ય ચિંતનમાં પરોવી દે તારા મનને. ભગવાન મન માંગે છે, જયારે પણ માંગે છે અર્જુનજી પાસે ત્યારે એમનું મન માંગે છે. ભગવાન આપણને કહે કે નિત્ય મારું ચિંતન કર, મન મને આપી દે. તો આપણે તો કહીએ કે ના ના, મન તો હું તમને ના આપી શકું. તો પછી ભગવાન બીજો રસ્તો બતાવે છે, તો મારો ભક્ત થા, ભક્તિમય સેવા તો કરી શકશે ને. તો પછી આપણે કે ના ના, ભક્તિમય સેવા પણ મારાથી નહીં થાય. તો પૂજા કરી શકશે? પૂજા આ બધું પણ મારાથી નહીં થાય. તો ભગવાન કહે છે નમસ્કાર તો કરી શકશે ને તું, બે હાથ જોડીને નમસ્કાર કર મને. હવે ઘણા એવા લોકો છે જે કહે છે કે મૂર્તિમાં ભગવાન નથી, અમે નથી માનતા, મૂર્તિની પૂજા અમે ન કરીએ. પણ જે બ્રહ્મ સંહિતા છે એમાં બ્રહ્માજી જે છે એ કહે છે ને
ईश्वर परम कृष्ण सच्चिदानंद विग्रह अनादिर आदिर गोविंद सर्व कारण कारण. તો સચ્ચિદાનંદ વિગ્રહ, તો વિગ્રહ રૂપે ભગવાનને આપણે ભજીએ છીએ. અને વિગ્રહ રૂપે કલયુગમાં કહેવાય છે કે વિગ્રહમાં ભગવાનનું એ સાક્ષાત રૂપ જ છે. ભગવાનનું વિગ્રહ, ભગવાનનું નામ, એમાં કોઈ જ ભેદ નથી. એ ત્યાં ભગવાન જ વિરાજે છે. એટલે આપણે ઇસ્કોનમાં પણ વિગ્રહ પૂજા કરીએ છીએ. તો ભગવાન કહે છે, જયારે આપણે જોઈએ કે મંગલા આરતી તમે અટેન્ડ કરશો તો તમને ખ્યાલ આવશે કે રોજ ભગવાનનો કેટલો સુંદર અલગ અલગ શૃંગાર રોજ કરવામાં આવે છે. તો જયારે મંગલા દર્શન આપણે કરીએ ભગવાનના, તો આખો દિવસ આપણે મનમાં ભગવાનનું સ્મરણ રહે છે. તો એવી રીતે ભગવાન કહે છે કે મને નમસ્કાર કર. હવે જે નિર્વિશેષવાદી છે, જે આકારમાં જ નથી માનતા, તો એ કેવી રીતે ભગવાનને નમસ્કાર કરશે? ભગવાન કહે છે ને કે મને નમસ્કાર કર, મારી પૂજા કર. અને આગળ જે 18મો અધ્યાય છે એમાં પણ ભગવાન કહે છે કે મને નમસ્કાર કર. ભગવાન વારંવાર કહે છે કે મને નમસ્કાર કર, મારી પૂજા કર. તો આપણે ભગવાનને વ્યક્તિ તરીકે જાણવું જોઈએ અને વ્યક્તિના રીતે એમને પૂજા કરવી જોઈએ. તો ભગવાન આપણી સાથે જરૂરથી આદાન પ્રદાન કરશે. ત્યારે જ આપણે ભગવાનને નક્કી પ્રાપ્ત કરી શકીશું. ભગવાનને પ્રાપ્ત કરવાનું એટલે ભગવાનના ધામમાં પહોંચવું, જે આપણો અલ્ટિમેટ ગોલ હોવું જોઈએ. આ ભક્તિમય સેવાના બધા પિક્ચર આપેલા છે કે સતતમ ચિંતયંતુ માં, કે ભગવાનને યાદ કેવી રીતે કરી શકીશું? ભગવાનના મંત્રનો જ્યારે આપણે જે ઇસ્કોનમાં કરીએ છીએ ને એ વૈદિક સાધના ભક્તિ છે. 12મા અધ્યાયમાં જયારે આપણે આવીશું ત્યારે જે અલગ અલગ સ્ટેજીસ ભગવાન આપે છે ભક્તિમય સેવાની, તે ટોપ મોસ્ટ અનન્ય ભક્તિ છે. એ ન થઈ શકે તો ભગવાન કહે છે કે તું મારી વૈદિક સાધના ભક્તિ કર. તો આપણે જે કરીએ છીએ એ વૈદિક સાધના ભક્તિ છે. પહોંચવાનું તો છે અનન્ય ભક્તિ સુધી. તો જે મંત્ર જાપ છે એ કરીશું ત્યારે આપણે ભગવાનને સ્મરણ કરી શકીશું, ભોગ ધરાવીશું, ભગવાનની આરતી કરીશું. બધી ભક્તિમય સેવાઓ છે, શાસ્ત્ર વાંચીશું, ભગવદ્ ગીતા જે ભગવાનના મોઢેથી નીકળેલું છે, ત્યારે આપણે ભગવાનને સ્મરણ કરી શકીશું. A relationship with God is the best relationship we can have. તો આપણું જે આપણે શું કામ હેરાન થયા કરીએ છીએ આ ભૌતિક જગતમાં? કારણ કે આપણે કૃષ્ણ સાથેનો આપણું જે શાશ્વત સંબંધ છે એ ભૂલી ગયા છીએ. એટલે આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાયા કરીએ છીએ. પણ જો કૃષ્ણ સાથેનો આપણો જે રિયલ સંબંધ છે, કે આપણે જોયું હતું ચૈતન્ય મહાપ્રભુ પણ કહે છે કે જીવેર સ્વરૂપ હૈ કૃષ્ણેર નિત્ય દાસ. તો જીવનું જે રિયલ સ્વરૂપ છે એ છે કે આપણે કૃષ્ણના દાસ છીએ. અને ભગવાને પણ 7મા અધ્યાયમાં કીધું હતું કે જીવ જે છે એ ભગવાનની પરાશક્તિ છે. તો ભગવાન શક્તિમાન છે અને આપણે શક્તિ છે. તો શક્તિનું કામ છે શક્તિમાનની સેવા કરવું. તો આપણે સેવા ક્યારે કરી શકીશું? જ્યારે આપણે આપણું રિલેશનશિપ ભગવાન સાથે ખબર પડશે, ત્યારે જ આપણે સેવા કરી શકીશું ભગવાનની. તો આની સાથે આપણું આ જે અધ્યાય છે એ સમાપ્ત થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. તો આની સાથે અધ્યાય 9મું જે હતું, રેકોર્ડિંગ સ્ટોપ કરી દો પ્રભુજી.